class and common man. We have been connected by various geographical locations across the world and received testimonials via phone and WhatsApp. This is only possible through the able leadership and trust put on the team. To begin this 50th webinar session, before I request Dynamic President Sri Ketan Desai for a welcome address, I request all here to type yes if you have attended and liked SGCCI session. Over to Ketan bhai. Thank you, Sanjay bhai. I think આપણે ગુજરાતી રાખીએ language. What I feel for the આપણા participants ની always requirement રહે છે કે we should go with Gujarati or Hindi rather. તો આજના આ 58th webinar કે જે the Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા આયોજિત આજના લોકડાઉનના થર્ડ ફેઝની અંદર જ્યારે આપણે છીએ ત્યારે આ વેબિનારમાં સૌપ્રથમ આપનું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને લોકડાઉનના થર્ડ ફેઝમાં જ્યારે આપણી નજર અત્યારે જે મીટિંગ ચાલી રહી છે પીએમ ઓનરેબલ પીએમ ની બધા સીએમ સાથે કે વી આર એક્સપેક્ટિંગ ગુડ આઉટપુટ આઉટ ઓફ ધેટ મીટિંગ કે જેમાં કંઈક સારું અને ઇન્ડસ્ટ્રી ઓપન થાય અને આપણે જે ઇગરલી જોઈ રહ્યા છે એવા તબક્કે અવર કન્સર્ન ઇઝ ટુ વોટ નેક્સ્ટ પોસ્ટ કોવિડ વી આર હિયર ફોર કન્સર્ન અબાઉટ પોસ્ટ કોવિડ એક્ટિવિટીઝ અને એ નિમિત્તે આજે જે ફર્ધર અલગ અલગ સેગમેન્ટ્સ જે ચેમ્બર દ્વારા આપણે 58 વેબિનારમાં કરવામાં આવ્યા એના જ ભાગરૂપ આજે કેમિકલ અને ફાર્મા ઇન્ડસ્ટ્રી વી આર ઓલ્સો કન્સર્ન એન્ડ દેર ઇઝ અ હ્યુજ રોલ આપણે સાઉથ ગુજરાતમાં આપણી કેમિકલ અને ફાર્મા ઇન્ડસ્ટ્રી છે તો એના માટે આપણે આજે આ વેબિનારનું આયોજન કર્યું છે. એમાં ઉપસ્થિત આઈ એમ હેપી ટુ સે કે બંને ટુ ડાયનેમિક યંગ એન્ટરપ્રિન્યોર અને આપણા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ ઓફ સુરત આપણું પ્રાઉડ કહેવાય એવા બંને આપણી સાથે હાજર છે. First, I would refer CII. Of course, Anand is not wish કે આપણે CII refer કરીએ, but I'm happy to say કે CII સુરતના હેડ અને આપણા સુરતના જ આનંદ દેસાઈ કે જે અનુપમ રસાયણ ખૂબ જ સક્સેસફુલી ચલાવી રહ્યા છે. તો એ આના I mean I welcome Anand and thanking very much. I mean કે અમારા ઇન્વિટેશનને માન આપી અને વેરી શોર્ટ નોટિસ. It was only on Saturday કે જ્યારે આ ડિસ્કસ થયું અને you are here. So I am thankful to you and I'm welcoming you. વત્સલભાઈ કે જે ચેમ્બરના મેનેજિંગ કમિટી સભ્ય છે અને વર્ષોથી બંને જ જણા ચેમ્બરના વેલ વિશર છે અને એવરી ટાઈમ દે આર ઓલવેઝ સ્ટૂડ બાય ધ ચેમ્બર. વત્સલભાઈ ઘણી બધી એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે. મહાવીર સિન્થેસિસ જે સચિનમાં છે ઓલરેડી ઇઝ પ્રેસિડેન્ટ ઇન ધ એસોસિએશન. તો બંનેને હું વેલકમ કરું છું. સાથે ચેમ્બરના ઓફિસ બેરર્સ અને ખાસ કરીને ઇમિડિયેટ પાસ્ટ પ્રેસિડેન્ટ હેતલભાઈ, શૈલેષભાઈ દેસાઈ, ધીરેનભાઈ થરનારી અને મૃણાલભાઈ શુક્લ અને સંજયભાઈ પંજાબી કે જે બંને જણા મૃણાલભાઈ અને સંજયભાઈએ જે આ બધા વેબિનાર સક્સેસફુલી જે વિઝન હતું સંજયભાઈનું કે જે થર્ડ ડે ઓફ લોકડાઉન અમે આ વેબિનાર સ્ટાર્ટ કરી દીધા હતા અને એના રીતે આજે આપણે 57th રાધર આજે આપણે અહીંયા છીએ. અલોંગ વિથ ધેટ ઓલ ધ પાર્ટિસિપન્ટ્સ કે જે અમારા દરેક આજે પણ હું જોઈ રહ્યો છું there is a big participants already present in the audience અને એમાં ખાસ કરીને dignitaries I would name અમારા respected હિરેનભાઈ વેપારી is there, નટુભાઈ પટેલ, પરેશભાઈ મેવાવાલા, રવિ દેસાઈ, વિશાલ બુદ્ધિયાજી, ત્યારબાદ સંજય સુરાનાજી, પારસભાઈ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિષ્ણુભાઈ પાલીવાલ કે જે અમારા ગુડ્ડુભાઈ પણ અહીંયા હાજર છે. તો હું સર્વ પાર્ટિસિપન્ટ્સ ચેમ્બરના બધા સભ્યો હું સૌનો હાર્દિક સ્વાગત કરું છું. ખાસ જ્યારથી આ લોકડાઉન સ્ટાર્ટ થયું વી આર વરીડ અબાઉટ નાઉ વી આર યુઝ ટુ અને આપણે હવે નેક્સ્ટ શું કરવું. આપણે ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ આપણે કન્સર્ન છીએ. વી આર ટ્રાઇંગ એઝ એ ચેમ્બર વિથ ધ ગવર્મેન્ટ કે ભાઈ અમને આ જોઈશે તે જોઈશે બીકોઝ સુરત અને સાઉથ ગુજરાત ઇઝ મેઇનલી હબ ઓફ MSMEs. તો આ ઇન્ડસ્ટ્રી ખૂબ જ મોટા પાયે અફેક્ટ થવાની છે. તેની જ સાથે લોટ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ પણ છે. તો હું આજે બંને જણા જે આપણી સાથે વિઝનરી છે કે જે લોકો આ જે આપણી સાથે આ તકલીફ છે એની અંદર ઓપોર્ચ્યુનિટીઝ આપણને કહેશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. અને આપણે સુરતીઓ વી આર વોરિયર્સ. તો આની અંદરથી આપણે શું રસ્તો નીકળે. કેમિકલ ઇઝ હેવિંગ અ બિગ રોલ ટુ પ્લે ઇન ફ્યુચર એઝ વેલ. ફાર્માની તો ઘણી જ બધી આપણા માટે ઓપોર્ચ્યુનિટીઝ રહેશે. તો વધારે સમય નહીં લેતા હું ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આજનો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વેબિનાર
કે જે આપણા માટે કંઈક નવી ડોર ઓપન કરશે એવો મને ચોક્કસ આશા છે. અને એમના બંનેના એક્સપિરિયન્સ કે જે બંને 2 મહિનાથી હું આનંદને ક્લોઝલી આઈ એમ ફોલોઈંગ, કે જે સીઆઈઆઈ તરફથી અને બધી રીતે હી ઇઝ ઇન કોન્સ્ટન્ટ ટચ વિથ ગવર્મેન્ટ અને દરેક ક્ષેત્ર પર હી હેઝ ડન અ વન્ડરફુલ જોબ. તો આપણને એનો પણ શેર આજે સવારે આઈ એમ જસ્ટ શેરિંગ કે આજે હુના પણ ઇન્ડિયાના હેડ સાથે હી વોઝ હેવિંગ મીટિંગ. તો આપણને એ બધા એક્સપિરિયન્સ પણ આજે આપણને જાણવા મળશે. તો વન્સ અગેન આઈ વેલકમ ઓલ ઓફ યુ. થેન્ક યુ સંજયભાઈ, એન્ડ ઓવર ટુ સંજયભાઈ. Yeah, thank you so much. So the today's topic is host of opportunities for chemicals and pharma. મિત્રો, જો આજ આસપાસ તમારા ત્યાં કોઈ પણ ઓબ્જેક્ટ પડેલું હોય તેને કઈ ઉઠાવીને જોઈ લો. ચાહે સોરી ટુ ઇન્ટરપ્ટ. આઈ વેલકમ દક્ષેશ પારેખ ઓલ્સો, જે અમારા સુરત કલર કેમિકલ મર્ચન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે. આઈ જસ્ટ મિસ્ડ હિઝ નેમ. દક્ષેશ, વેલકમ. Thank you. It's okay. Yeah. Please. Yeah. તો આમ જોવા જઈએ તો બીજા કોઈકને હું જોઈ રહ્યો હતો તો આપણા આજના એક હરિની શ્રીનિવાસન એવો પણ આજે આપણી વચ્ચે હાજર છે. અને આજનો ટોપિક છે હોસ્ટ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ ફોર કેમિકલ્સ એન્ડ ફાર્મા. નોર્મલી છે ને બધા વેબિનારની અંદર અમારી પાસે મોડરેટર હોય છે, પણ આજે મારી ભૂમિકા ફેસિલિટેટર તરીકેની છે. સો આઈ વોન્ટેડ ટુ ગીવ અ મચ ટાઈમ ટુ ધ સ્પીકર. લેટ્સ લિસન ટુ ધેમ એન્ડ લેટ્સ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ દેટ કે આ સબ્જેક્ટની અંદર સનરાઈઝ ઇન્ડસ્ટ્રી તરીકે અત્યારે ફાર્મા વધારે સારી રીતે લોકો જોઈ રહ્યા છે, અને કેમિકલ તો એવરગ્રીન તરીકે ઘણા બધા વખતથી રહેલું છે. સો વિધાઉટ ટેકિંગ મચ ઓફ ટાઈમ આઈ રિક્વેસ્ટ our first Tajagna, Vatsalbhai Naik, to share his thoughts. Vatsalbhai. Good evening to everybody. આપણે કેમિકલની વાત કરીએ તો બ્રોડલી કેમિકલમાં 4 સેગમેન્ટ કરી શકાય. એક છે ફૂડ અને ફાર્મા, બીજું છે એગ્રો અને પેસ્ટિસાઇડ્સ, બીજું છે ડાઈઝ અને પિગમેન્ટ, અને ચોથું છે બેઝિક કેમિકલ્સ. આ બેઝિક કેમિકલ્સ જે છે એ બધા બિલ્ડિંગ બ્લોક્સ બનાવતા હોય છે. એટલે કે કેમિકલની ભાષામાં વાત કરીએ તો સલ્ફ્યુરિક એસિડ છે, કોસ્ટિક સોડા લાઈ છે, એ બધું બેઝિક કેમિકલ્સમાં આવે. રંગ રસાયણ એ કપડા ઉપર કે દિવાલ ઉપર લાગે એ ડાઈઝ અને પિગમેન્ટ સેગમેન્ટમાં આવે. એગ્રો અને પેસ્ટિસાઇડ્સ એ ઇટ ઇઝ રિલેટેડ ટુ એગ્રીકલ્ચર. અને ફૂડ અને ફાર્મા એ તો અત્યારે હોટ કેક છે જ. એટલે કેમિકલને બ્રોડલી તમે આ 4 ક્લાસિફિકેશનમાં કરી શકો. આ 4માંથી 3 સેગમેન્ટ એટલે કે ફૂડ અને ફાર્મા, એગ્રો અને પેસ્ટિસાઇડ્સ અને બેઝિક કેમિકલ્સ. કોવિડના ટાઈમમાં આ 3 સેગમેન્ટ ઘણું સારું કામ કરી રહ્યા છે. ડાઈઝ અને પિગમેન્ટ એ સેગમેન્ટ થોડું અત્યારે વીક કહેવાય. આપણે જો હિસ્ટ્રીની વાત કરીએ, ભારતના ઇતિહાસની વાત કરીએ તો 1954માં ભારતમાં પહેલી કેમિકલની ફેક્ટરી નાખવામાં આવેલી હતી. અને આપણે ગુજરાતની વાત કરીએ તો અતુલ લિમિટેડ એ આપણું પહેલું કેમિકલનું યુનિટ કહી શકાય. અને અમદાવાદથી લઈને વડગાદી એ જે એરિયા છે એને એક ટાઈમમાં ગોલ્ડન કોરિડોર ઓફ ઇન્ડિયન કેમિકલ ઇન્ડસ્ટ્રી કહેવામાં આવતો હતો. ત્યારબાદ 80નો દશકો આવ્યો, જેમાં આપણું એક્સપોર્ટ ચાલુ થયું. અને પહેલી કન્ટ્રી જે આપણે એક્સપોર્ટ કર્યું એ હતી રશિયા. 80ના દાયકામાં આપણે રશિયા જોડે કેમિકલની ઘણી સારી વેપાર હતો. અક્ષરભાઈ, એક રિક્વેસ્ટ કરો, સહેજ અવાજ વધારે આવે એવું કંઈ કરશો પ્લીઝ? નજીક આવીને જરા કહેશો. સમજ એક મિનિટ. હા, હવે સંભળાય છે? યસ યસ. હેલો, યુ આર ઓડિબલ. ઓકે. તો કીધું એ પ્રમાણે 80નો જે દાયકો હતો એ આપણે મેઇનલી રશિયા જોડે આપણે ઘણું બધું એક્સપોર્ટ કર્યું. અને ત્યાર પછી 90sમાં આપણા મનમોહનસિંહજી આવ્યા અને નરસિંહ રાવ, જેમણે આપણી ઇકોનોમીને ઓપન અપ કરી. એટલે 90ના દાયકામાં લગભગ આપણે યુરોપ, અમેરિકા અને વિશ્વના તમામ દેશો જોડે આપણે કેમિકલનું એક્સપોર્ટ ચાલુ કર્યું. અત્યારનો જે ટાઈમ છે એમાં આપણે ભારતનું સ્થાન જોઈએ
તો સમજો કે ભાઈ જે ગ્લોબલ ટ્રેડ છે અથવા ગ્લોબલ કેમિકલ મેન્યુફેક્ચરિંગ છે, એમાં જનેતા એટલે કે જર્મની વોઝ ધ મધર ઓફ કેમિકલ ઇન્ડસ્ટ્રી. ત્યાંથી કેમિકલ ઇન્ડસ્ટ્રી ચાલુ થયેલી. તો એનો પોર્શન અત્યારે એક ટાઈમમાં એનો 100% હતો, પછી ઘટીને 50% થયો. અત્યારે જર્મનીનો ગ્લોબલ પાર્ટનરશિપ ઇઝ અરાઉન્ડ 25%. અને ચાઇના હેઝ પીક્ડ અપ ફ્રોમ અપ ટુ 30%, જેવો ચાઇનાનો હિસ્સો છે એની અંદર. આમાં ભારત કઈ જગ્યાએ છે? તો ભારતનો હિસ્સો વર્લ્ડ કેમિકલ બિઝનેસમાં માત્ર 3 થી 5%નો જ છે. એટલે કે આમાં પોટેન્શિયલ આપણી પાસે ઘણો બધો છે. આપણું એક કમનસીબ ગણો કે એક બેડલક ગણો તો આપણા કરતા ચાઇનાએ 10 વર્ષ પહેલા, એટલે કે 80s એ લોકોની ઇકોનોમીને ઓપન અપ કરી. અને કેમિકલના કેસમાં એક્સપોર્ટ ઇઝ અ મેજર કન્ટ્રીબ્યુટર. એટલે ચાઇનાને આપણો એનો લાભ, જે 10 વર્ષ આપણા કરતા જલ્દી ચાલુ કર્યું, એનો એ લોકોને પુષ્કળ લાભ મળ્યો હતો. અને એક ટાઈમમાં એવું થતું કે ભાઈ આખી જે એક્સિસ ઓફ કેમિકલ ઇન્ડસ્ટ્રી વિચ વોઝ ઇન યુરોપ, that got shifted from Europe to India and China, અને મેજર બેનિફિશિયરી બીંગ ચાઇના ઓનલી. આપણને એક સમજો કે થોડો ઓછો પોર્શન જ મળ્યો આપણને. પણ ત્યાર પછી વાત કરીએ તો એન્વાયરમેન્ટનો ઇસ્યુ આવ્યો, અને ઇન્ડિયાએ ચાઇના કરતાં પહેલા આ ઇસ્યુને ફેસ કર્યો. એટલે કે આપણે ત્યાં એન્વાયરમેન્ટ રિલેટેડ અવેરનેસ વહેલા આવી, અને એને કારણે આપણી ઇન્ડસ્ટ્રીઓ ચાઇના કરતાં ઝડપથી કમ્પ્લાય થઈ ગઈ. જ્યારે ચાઇનામાં એ ચેન્જ આવ્યો એ 2016ની આજુબાજુ આવ્યો. એટલે કે એ લોકોએ આપણા કરતાં લગભગ 10 વર્ષ મોડો એન્વાયરમેન્ટનો ઇસ્યુ ફેસ કર્યો. સો આપણી પાસે એ જગ્યા પર એ જ છે કે આપણી ઇન્ડસ્ટ્રી ઘણી બધી કમ્પ્લાયન્સમાં આવી ગઈ છે, ચાઇના કરતાં પહેલા આવી ગઈ છે. એટલે હવે અહીંથી હું માત્ર વિકાસ અને વિકાસ જ જોઉં છું કેમિકલને માટે. બીજી વાત કરીએ તો કેમિકલનો જે બિઝનેસ છે, ઇટ ઇઝ ઓફ હેઝર્ડસ ઇન નેચર. એટલે કે સમજો ને કે એન્વાયરમેન્ટ, હેલ્થ અને સેફટી એ કેમિકલના બિઝનેસ માટે આ 3 જે છે એ એરિયા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને આપણે ગુજરાતમાં વાત કરીએ તો લગભગ આપણી પાસે 34 થી 35 કોમન વેસ્ટ મેનેજમેન્ટ ફેસિલિટીઓ છે. એટલે ગુજરાત એ દેશનું એક લીડિંગ કેમિકલ પ્રોડ્યુસર પણ છે, અને એક લીડિંગ કોમન વેસ્ટ મેનેજમેન્ટ ફેસિલિટીનું પણ સેન્ટર છે. આપણે ઇન્ડિયાના મેપ પર વાત કરીએ તો ગુજરાત, મહારાષ્ટ્ર અને આંધ્ર અને તામિલનાડુ, આ જે એરિયા છે એ કેમિકલ બિઝનેસ આ પોકેટ્સની અંદર જ છે. અને ગુજરાત બીંગ ધ લીડર ઓફ ધેમ ઓલ. મારું વ્યક્તિત્વ હું અહીંયા પૂરું કરું છું, અને આપણે ક્વેશ્ચન આન્સર તરીકે આને આગળ વધારે લેશું. અને ઓવર ટુ આનંદભાઈ, who will focus mainly on pharma. Anandbhai, can we have your presentation, please? Ketanbhai, presentation on the. Yes, yes. Thank you, સંજયભાઈ. મેં એક નાનું પ્રેઝન્ટેશન બનાવ્યું છે 10 સ્લાઇડનું, જસ્ટ ટુ ગીવ અ બ્રીફ ઓવરવ્યુ ઓન ધી ઇન્ડિયન ફાર્મા ઇન્ડસ્ટ્રી. હું મિક્સમાં ચાલુ વાત કરીશ, ઇંગ્લિશ અને હિન્દી બંનેમાં. પ્રેઝન્ટેશન ઇંગ્લિશમાં છે, અનફોર્ચ્યુનેટલી મને ખ્યાલ નહોતો કે ગુજરાતીમાં લઈને આવો છો. પણ એટલે કેતન ચાલુ કરે. તો આપણે બે પર વાત કરશું, ઇન્ડિયન ફાર્મા અને સ્પેશિયલી કેમિકલ ઇન્ડસ્ટ્રી. આપણા બંને આ એકદમ લીડિંગ, જેમ વસલભાઈના શબ્દ બોલીએ તો હોટકેક છે. વિલ ગો ઓવરવ્યુ જઈએ કેતન. તો ફાર્મા ઇન્ડસ્ટ્રીનો પહેલા ઓવરવ્યુ જોશું, પછી સ્પેશિયલી કેમિકલનું જોશું ઓવરવ્યુ. ઓપોર્ચ્યુનિટીઝ શું ગવર્મેન્ટે ઇનિશિએટ કરી છે હમણાં તેનું વાત કરશું, અને ફાર્મા અને સ્પેશિયલી કેમિકલની અલગ પાડશું આપણે, અને ફોકસ કેમિસ્ટ્રી અને ટેકનોલોજી જે હમણાં ચાલી રહી છે અને જે ફ્યુચરમાં ચાલશે તેના માટે. અને જેમ છેલ્લે વસલભાઈ બોલ્યું કે ભાઈ કીધું કે ભાઈ એન્વાયરમેન્ટલ સેફટી એ વધારે બોલશે, પણ આમાં હું જરીક બ્રીફ તમને વધારે આપીશ તમને એના માટે. નેક્સ્ટ પ્લીઝ. 1970 એટલે વસલભાઈ જે બોલ્યા તે 1970માં મેજર થયું ઇન્ડિયામાં. ફાર્મા કંપની જેમ ડાયસ્ટફ્સમાં અતુલ હતું, તો તેવું હૈદરાબાદમાં ઇન્ડિયન ડાયસ્ટફ્સ ઇન્ડિયન ડ્રગ લિમિટેડ કે કંપની ખોલેલી ગવર્મેન્ટે, કે જ્યાંથી બંનેમાં પ્રણેતા છે. જેમ વસલભાઈ સમજાવ્યું કે ભાઈ ડાયસ્ટફ્સ માટે અતુલ છે, તો ફાર્મા માટે હૈદરાબાદનો એરિયા છે. તો ત્યાંથી લીડ થયું, એમાંથી ઘણા બધા સાહેબો કામ કરતા હતા, તો બહાર નીકળ્યા. હેટ્રો, ઓરોબિંદો, ડોક્ટર રેડ્ડીઝ, આ બધી કંપનીઓ ફોર્મ થઈ.
સ્લોલી બોમ્બે તરફ આવી. બોમ્બેમાં ગ્લેનમાર્ક છે, એની જૂની કંપનીઓ ફોર્મ થઈ. એમ કરીને ઘણા બધા આગળ ગયા. પછી ઇન ધ લાસ્ટ 70 years આપણે ઇન્ડિયામાં જોઈએ તો 665 પ્લાન્ટ છે જે યુએસએફડી રજિસ્ટર્ડ છે. યુએસએફડી રજિસ્ટ્રેશન લેવું એ એક હાઈટ છે ફોર એની ફાર્મા કંપની. એટલે ટફમાં ટફ એનું ઓડિટ હોય છે. લગભગ 4 દિવસ 5 દિવસ 3 દિવસનું ઓડિટ ચાલે. અને એટલે તમને આંખમાંથી આંસુ પડાઈ કાઢે એટલા ટફ હોય છે. અને એમાંથી બી આપણે એક લેવલ આગળ જઈએ તો એની અંદર ન્યૂ ડ્રગ્સ જે હોય તો તે બનાવવામાં હોય તો તેમાં બી આજે 44% આપણે ઇન્ડિયામાંથી અપ્લાય થયા છે. એટલે આ બહુ મોટી ચીજ છે કે યુએસ અમેરિકાની બહારની ઘણી આપણે રજિસ્ટ્રેશન કંપનીઓ તે ઇન્ડિયામાં છે હાઈએસ્ટ નંબર દેટ ઇઝ. અને ઇવન ચાઇનામાં બી નથી. પછી આપણે આગળ જોઈએ તો જેનરિક મેડિસિન્સ છે કે જેમાં પેટેન્ટેડ નથી તેને જેનરિક કહેવામાં આવે છે. તો તેમાં ઇન્ડિયા 20% ફૂલફિલ કરે છે એ મેટરને. અને 60% બીજા વેક્સિન્સ જે દુનિયામાં બને છે ટોટલ વેક્સિન્સ તો તેમાં 60% ઇન્ડિયામાં બનાવવામાં આવે છે. ઇટ ઇઝ સમથિંગ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર અસ ટુ અન્ડરસ્ટેન્ડ કે સિરમ ઇન્સ્ટિટ્યૂટ એવી બધી ઇન્સ્ટિટ્યૂટ છે કે વિચ આર પ્રાઇવેટ કંપનીઝ. હવે સિરમ ઇન્સ્ટિટ્યૂટ છે તો તેનું ટર્નઓવર 12,000 કરોડ રૂપિયા છે. એ ખાલી વેક્સિન્સ જ કરે છે. અને પૂનામાં પ્લાન્ટ છે એનો. એટલે યુ કેન જસ્ટ ઇમેજિન. અને આપણું જે નવું ઓક્સફર્ડમાં જે વેક્સિન શોધાઈ રહ્યું છે કોવિડ માટે તો તેનું ઓલરેડી પ્રોડક્શન એ લોકો અહીંયા ચાલુ કરી નાખ્યું છે ઓન ધી બેસિસ કે એ વેક્સિન અપ્રૂવ થશે. સો દેટ ઇઝ અ કાઇન્ડ ઓફ ઓપોર્ચ્યુનિટી ઇન વેક્સિન્સ. ઇન્વેસ્ટમેન્ટ બહુ મોટા હોય છે. એક નાનો પ્લાન નાખવો હોય તો મારે વેક્સિનને તો 500 કરોડ રૂપિયા જોઈએ. પણ ઇટ ઇઝ ધેટ ઇન્ટેન્સિવ અને 3 વર્ષ લાગે તમને એ પ્લાન્ટ લાઈન પર લાવતા. અને પાછું જોઈએ આપણે તો આપણું જે બલ્ક ઇન્ડસ્ટ્રી બલ્ક ડ્રગ્સ છે તે આપણી મેઇન સ્ટે છે ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીની. અને જો આપણે આગળ જોઈએ તો ઓપોર્ચ્યુનિટી જે આપણે આગળ વાત કરશું એ માસિવ છે. ટાઈમ ફ્રેમ બહુ લાંબો છે ગવર્મેન્ટનો. તમારે આજે પ્લાન નાખવો હોય તો ઇટ ટેક્સ યુ અરાઉન્ડ 3 to 4 years ટુ ગેટ ધ પ્લાન રેડી ફ્રોમ ઓલ પર્સપેક્ટિવ ઇન ટર્મ્સ ઓફ કન્સિડરિંગ. જમીન તમે લો અને પ્લાન્ટ ઉભો કરો તો એ 3 થી 4 વર્ષ લાગે છે. એ પણ કરવા જેવું છે. ધીસ ઇઝ ગોઈંગ ટુ સ્ટે ફોર લોંગ. અને પછી આપણે આગળ પાછી વાત કરીએ એના માટે કે શું કામ એ વધશે. નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. આપણી ઇન્ડિયન ટોટલ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી જે છે ઇન્ક્લુડિંગ ઇન્ડિયન અને એક્સપોર્ટ બંને મળીને તે 3,74,600 કરોડ રૂપિયાની ઇન્ડસ્ટ્રી છે. 3,74,600 કરોડ. અને ઇટ ઇઝ ગ્રોઈંગ એવરી યર ઓનલી ઇન ઇન્ડિયા બાય અરાઉન્ડ 7%. એટલે જે રેગ્યુલેટેડ માર્કેટ છે કે જે ગણાય છે એ સમજવામાં આવે છે તે દર વર્ષે 7%, 6 થી 7% ગ્રો થઈ રહ્યો છે. અને આ હમણાં એક બહુ ફાઇન રિપોર્ટ આવ્યો છે CII જે અને KPMG બનાવ્યો છે એમાંથી આ ડાટા છે. એમાંથી ફોર્મ્યુલેશન્સ આપણે ગણીએ તો 2,80,000 કરોડ રૂપિયાનું ખાલી ફોર્મ્યુલેશન્સ વેચાય છે. એટલે બલ્ક ડ્રગ તમે લો એની આગળ તમે ફોર્મ્યુલેટ કરો અને તે વેચો તેની વાત છે. અને એમાં બી ડોમેસ્ટિક અને એક્સપોર્ટ છે. બે ભાગ છે. ડોમેસ્ટિકનો 1,17,000 કરોડનો છે અને એક્સપોર્ટ છે તે 1,20,000 કરોડનો છે. એક્સપોર્ટમાં જે છે તેમાં બી બે છે, જેનરિક અને કોન્ટ્રાક્ચ્યુઅલ. તો રેગ્યુલેટેડ જે માર્કેટ કહેવાય તેને તે ગણીએ તો 68,000 કરોડનો છે અને સેમી રેગ્યુલેટેડ છે તે 52,000 કરોડનો છે. એ ફોર્મ્યુલેશન શું તમારે પતી ગયું. હવે બલ્ક ડ્રગનું જોઈએ આપણે. બલ્ક ડ્રગ એટલે આ જે આપણે સાંભળીએ છીએ ડ્રગ્સની બે કંપનીઓ છે. એક તો આપણે સિપ્લા ગણીએ અને બીજી જે કંપની જેનું નામ નથી જાણતા આપણે તે બધા બલ્ક ડ્રગ્સમાં આવે છે કે જે બેઝ બનાવે છે. બલ્ક ડ્રગમાં આપણે ગણીએ તો એનું 96,300 કરોડ રૂપિયાનું ટર્નઓવર સેલ્સ છે વર્ષનું. આ બધા ફિગર્સ વર્ષના છે. ડોમેસ્ટિક કન્ઝમ્પશન જે આપણે ઇન્ડિયામાં બલ્ક ડ્રગ કરીએ છીએ તે 66,000 કરોડનું છે. એક્સપોર્ટ 30,000 કરોડનું છે. રેગ્યુલેટેડ પાછું 13,000 કરોડનું છે. સેમી રેગ્યુલેટેડ 16,900 કરોડનું આ છે. એટલે 3,74,000 કરોડનું ટોટલ ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ માર્કેટ છે આપણું આ એક્ઝિસ્ટિંગ. નેક્સ્ટ પ્લીઝ. પાછું આપણે એ જોઈએ આની અંદર પાછું તો ઇન્ડિકેટિવ ફ્રોમ અ ગ્રોથ પર્સપેક્ટિવ. તો આજે આપણે 2020માં બેસ્યા છે ત્યારે 80,000 કરોડ છે. તો 2024માં એક્સપેક્ટેડ આ જે સિમ્પલ ગ્રોથ ગણ્યો છે. આ 4 મહિના પહેલાના ફિગર્સ છે કોવિડ પહેલાના. હવે જો ચાઇનામાંથી અહીંયા બધું શિફ્ટ કરીએ અને આપણે પોતે કરીએ તો આ બધા ફિગર્સ ચેન્જ થઈ જશે. પણ તો પણ તમે ગણો તો ઓલમોસ્ટ 15 થી 20% કમ્પાઉન્ડિંગ ગ્રોથ છે ફોર ધ નેક્સ્ટ 4 years. તો દેટ ઇઝ અ કાઇન્ડ ઓફ ઓપોર્ચ્યુનિટી. એટલે વર્ષ એટલે એ તમે જો ફેક્ટર કરો વર્ષનું તો કેટલું ફિગર આવે તમારું? તો 40,000 ડિવાઇડ 4 એટલે 10,000 કરોડ રૂપિયાનું વર્ષનું ગ્રોથ છે. હવે તમે કેટલા બી નવા પ્લાન્ટ નાખો, જે એક્ઝિસ્ટિંગ લોકો પ્લાન્ટ નાખે તો બી નવા લોકોને આવવાની બહુ જગ્યા છે અને આવતા 3-4 વર્ષ સુધી. કારણ કે પોપ્યુલેશન વધી રહ્યું છે, લાઇફસ્ટાઇલ ડિઝીઝ વધી રહી છે. અને આ કોવિડ જેવું કે આવી જાય તો અલગ વાત છે. એટલે દેટ ઇઝ ધી બેઝિક આઈડિયા ઓન વોટ ધ ગ્રોથ પોટેન્શિયલ ઇઝ ફોર ધી ઇન્ડિયન એપીઆઈ. ના તો ખાલી ઇન્ડિયાનો એપીઆઈની માર્કેટની વાત કરીએ છીએ. એક્સપોર્ટનું શું છે વી ડુ નોટ નો. આપણે જાણતા નથી ને. સ્ટડી થઈ રહી છે હમણાં
કે ઇન્ડિયામાં જો નવા પ્લાન્ટ આવે અને એ એક્સપોર્ટ થાય તો એની વેલ્યુ ને વોલ્યુમ કેટલું થઈ શકે તેની પર સ્ટડી ચાલી રહી છે. અને બેઝિસ નેક્સ્ટ 2 or 3 months we'll be able to get that report. Kiran, next please. આ પાછું એક મેક્રો વ્યૂ છે કે ઇન્ડિયાના જે મોટા પ્લેયર્સ છે તે કેવા છે, રેગ્યુલેટેડ છે, સેમી રેગ્યુલેટેડ છે, ડોમેસ્ટિક છે. અને સેમી રેગ્યુલેટેડ, ડોમેસ્ટિક અને રેગ્યુલેટેડમાં તેમાં બી સ્મોલ મોલિક્યુલ્સ એટલે જે નાની દવા છે, એટલે જે વર્ષની ખાલી 1 ટન બને હોય, 1 ટન દવા એટલે એમાંથી અપ્રોક્સિમેટલી 10 કરોડ કેપ્સ્યુલ બને અપ્રોક્સિમેટલી. સ્મોલ મોલિક્યુલ્સ એટલે લગભગ 100 ટનથી 200 ટન કે જેમાંથી લગભગ એટલે ઇન ધેટ વોલ્યુમ્સ એ વપરાય. અને હાઈ પોટેન્સી જે આપણે ઓલમોસ્ટ દરરોજ ખાઈએ કે કફ હોય તો ઓલમોસ્ટ આપણે દર અઠવાડિયામાં 1 વાર થતો જ હોય કફ આપણે, તો એવી રીતે ગણીએ તો એને હાઈ પોટેન્સી અને હાઈ વેલ્યુ ગણે. તો તેની અંદર બધા પ્લેયર્સ છે તે આ બધા લખ્યા છે તમે કે ઉપર કે ડિવિસ છે, જુબલાન્ટ છે, કોન્કોર્ડ છે, શિલ્પા, લોરસ, વિરકાવ, આ બધા ઇન્ડિયાના પ્લેયર્સ જ મેજર છે. અને ચાઇના શેમાં વધારે છે તો તમે જોશો તો ચાઇના જે અનઓર્ગેનાઇઝ ઇસ્યુઝ છે, અનઓર્ગેનાઇઝ બિઝનેસ છે તેમાં ચાઇના વધારે છે. ઇન્ડિયા છે તે હંમેશા રેગ્યુલેટેડમાં છે કે જે મેં તમે પહેલી સ્લાઇડમાં સમજાવ્યું કે 665 ઇન્ડિયામાં કંપની છે કે જે યુએસએફડી રજિસ્ટર્ડ છે. તો તેનું આ પહેલા ઉપરનો જે લેવલ છે તે તમને દેખાશે કે ભાઈ લાર્જ પ્લેયર્સ હેટ્રો, ઓરોબિંદો, ફ્યુ ઇન્ડિયન પ્લેયર્સ, શિલ્પા, લોરસ, ડિવિસ, જુબલાન્ટ, કોન્કોર્ડ, બાયોટેક. એટલે this gives you a broad macro view on ઇન્ડિયા ક્યાં સ્ટ્રોંગ છે અને કેવી રીતે આપણે કઈ રીતે સ્ટ્રોંગ છે. કે ધ નેક્સ્ટ સ્લાઇડ. આપણે ઇમ્પોર્ટ શું કરીએ છીએ તેની સ્ટોરી છે કે આપણે આટલું બધું પોતે કરવા છતાં બી આપણે આજે આટલું ઇમ્પોર્ટ કરી રહ્યા છે. ક્યાં ક્યાંથી કરીએ છીએ તેનું બ્રીફ ડાટા છે. હોંગકોંગથી આવે છે, સિંગાપુરથી આવે છે, ઇટાલીથી આવે છે, યુએસથી આવે છે અને અધર્સ છે તે મોસ્ટલી યુરોપ છે અને જાપાન છે, ચાઇના છે. તો એ આપણે જે ચાઇના છે તે 68% છે. 68% મટીરિયલ આપણો 249 બિલિયન એટલે અપ્રોક્સિમેટલી 24,000 કરોડ અપ્રોક્સિમેટલી થાય છે. તો તેના 68% આજે ચાઇનાથી આવી રહ્યું છે. એટલે એ એક બહુ મોટું પોટેન્શિયલ બિઝનેસ જ્યાં આપણે કરી શકીએ. ગવર્મેન્ટની બી એવી કાર્યવાહી ચાલી રહી છે હમણાં કે ભાઈ જે બી ચાઇનાથી આવે છે મટીરિયલ તેની પર 15% ઇમ્પોર્ટ ડ્યુટી લગાડો. જો એ લાગે તો આવતા 1 વર્ષ કે 2 વર્ષ સુધી બધા ભાવ વધશે, પણ ઇન્ડિયન પ્રોડ્યુસર્સને 15%નો ગેપ મળી જાય. આપણે આગળની સાઈડ પર જોશું કે જ્યારે ઇન્ડિયા અને ચાઇનાની ડિફરન્સ વેલ્યુની ડિફરન્સ શું આવે છે તો તે ઓલમોસ્ટ 10 થી 7% આવે છે. એ જો આપણે કંટ્રોલ કરીએ કે ગવર્મેન્ટ જો આ ઇમ્પોર્ટ ડ્યુટી લાવે 15%ની તો આપણે આ ચાઇનાનું ઓલમોસ્ટ એટ પાર આવી જશે. સેકન્ડ નીચે જોઈએ આપણે તો ઇન્ડિયા શું ઇમ્પોર્ટ કરે છે. જે 68% જે ચાઇના લખ્યું છે તેમાંથી કેવી રીતે ગ્રોથ થયો છે અને કેવી રીતે ક્યાં ક્યાં થયો છે તે આપણે જોઈ શકીએ છીએ કે 2012માં હતું તો ભાઈ 142 બિલિયન હતું અને એ ટકામાં તમે જોશો તો દર વર્ષે 60%, 40%, 60%, 40% ગ્રોથ આવ્યો છે. એ આ પોટેન્શિયલ હજુ તો આપણે ઇન્ડિયામાં જોઈએ તો આપણા રૂરલ એરિયામાં છે ત્યાં હજુ લોકો મોંઘી કે સારી દવા લેતા જ નથી. એ બધું જયારે લેશે આપણે કે જયારે ઇન્ડિયાની ઇકોનોમી વધશે ને ત્યારે બી એ એરિયામાં બી લોકો દવા ખાશે કે લેશે ત્યારે આપણે જોઈએ કે આ ગ્રોથ ક્યાં પહોંચશે. તો એ બી આગળની સ્લાઇડ છે ત્યાં આપણે સમજાવી શકશું તમને વધારે. કેતન આગળ પ્લીઝ. આ ફાર્માનું અહીંયા મૂક્યું આપણે અને હવે આપણે સ્પેશિયલી કેમિકલ્સની વાત કરીએ તો ઇન્ડિયાની સ્પેશિયલી કેમિકલ્સ એવરેજ છેલ્લા 10 વર્ષમાં કે 11 વર્ષમાં 12% ગ્રોથ કર્યો છે. રિક્વાયરમેન્ટ જબરદસ્ત છે, ઓપોર્ચ્યુનિટીઝ બહુ સારીઓ છે. તમે ખાલી પ્લાન્ટ સરખા રાખો, લોકો સારા રાખીએ આપણે અને જો એથિકલી કામ કરીએ તો ધ ઓપોર્ચ્યુનિટીઝ આર અનબિલિવેબલ ઓનલી ઇન સ્પેશિયલી કેમિકલ્સ. અને ઇટ કેન બી ધીસ ઇઝ વેરી ફાસ્ટ. ફાર્મા તમને 4 વર્ષ લાગે, સ્પેશિયલી કેમિકલ પ્લાન્ટ તમારે નાખવો હોય તો 1.5 થી 2 વર્ષમાં પ્લાન્ટ તમારો ઉભો થઈ જાય, ઇન્ક્લુડિંગ પરમિશન જે હવે ગવર્મેન્ટ હજુ રિલેક્સ કરવા જઈ રહી છે તો એ થશે તો હજુ બી આનાથી વધારે ફાસ્ટ થવું જોઈએ. અને છેલ્લા 5 વર્ષમાં જે કેપેક્સ થયો છે તે આટલા છેલ્લા 70 વર્ષમાં જેટલો કેપેક્સ થયો નથી. કેપેક્સ એટલે નવા પ્લાન્ટો નાખવાના, પૈસા નાખવાના, એ કેપેક્સ કહેવાય. તો જે છેલ્લા 5 વર્ષમાં જે નાખ્યો છે તે અનબિલિવેબલ આવ્યો છે. અને જેના લીધે આ ઇન્ડસ્ટ્રી અને કેમિકલ પ્લાન્ટમાં શું છે કે આજે પ્લાન્ટમાં આપણે પૈસા નાખીએ તો એ તમે એને ફૂલ ફ્લેજ પર લાવી શકો 5 કે 7 વર્ષે. તો એનો પોટેન્શિયલ જે બિઝનેસ ફ્યુચરમાં વધશે એટલે ધેટ પર્સન્ટેજ ઓફ ઇન્ક્રીઝ જે આગળ 5 વર્ષમાં આવશે વિચ ઇઝ ગોઈંગ ટુ બી 20% or 30% પર એનમ એટ મિનિમમ લેવલ. અને નીચે જોઈશું આપણે કી ફેક્ટર્સમાં તો સ્ટ્રોંગ સ્ટ્રક્ચરલ ગ્રોથ ઓપોર્ચ્યુનિટી છે આપણા પાસે. ફોરેનર્સ બધા માંગે છે. યુરોપ અને અમેરિકામાં કેમિકલ ઇન્ડસ્ટ્રી એટલી ચાલતી નથી, ત્યાં એટલું ઓપરેશન થતા નથી. જ્યારે ઇન્ડિયામાં વી હેવ ટુ ડુ દેટ. ઇટ્સ વન ઓફ અવર મેઇન સ્ટેજ. બર્ગેનિંગ એટલે ચાઇનાનું પેઇન છે તે ઇન્ડિયાનું ગેઇન છે.
$87 બિલિયન ઓપોર્ચ્યુનિટી છે. આજે ઝીરો ગણીએ આપણે ત્યાંથી ચાલુ કરીએ તો બી $87 બિલિયન નવી ઓપોર્ચ્યુનિટી થઈ શકે છે. અને આ ગવર્મેન્ટનો એસ્ટાબ્લિશ્ડ એ છે શું કહેવાય ગોલ છે. કેમિકલ ડિપાર્ટમેન્ટ છે આપણું ગવર્મેન્ટનો, તેમાં ઓલરેડી આજે $265 બિલિયન સેલ્સ છે ખાલી સ્પેશિયલી કેમિકલ્સ અને કેમિકલ્સ, કે જેમાં રિફાઇનરી બી આવી જાય. તો તેમાં એસ્ટાબ્લિશ ગોલ છે કે એને ડબલ કરવાનું છે આવતા 5 વર્ષમાં, એટલે 2025માં. તો તે 500 બિલિયન, એટલે આપણે જયારે 5 ટ્રિલિયન ઇકોનોમી ગણીએ તો એમાંથી 25% બિઝનેસ કેમિકલ્સમાંથી આવવો જોઈએ. તેવું ગવર્મેન્ટે ઓલરેડી ડિફાઇન કરીને આગળ પ્લાન આપ્યા છે. બીજું કે જે મેં કીધું તે એન્ટ્રી બેરિયર્સ ઘણા છે, પણ માણસ ફોકસ કરીને કરીએ આપણે તો 1.5-2 વર્ષમાં સ્પેશિયલી કેમિકલ પ્લાન્ટ નાખી શકાય છે. કે તેને આગળ લઈએ પ્લીઝ. આ 4 ગ્રાફ છે. એનો કેગર શું છે, એટલે ગ્રોથ લેવલ શું છે, તો ભાઈ 2012માંથી 2022 સુધીમાં આપણે ગણીએ તો કમ્પાઉન્ડેડ એન્યુઅલ ગ્રોથ છે તે 5-5% દર 5 વર્ષનો છે. અને અમે હવે એક્સપેક્ટ કરીએ છીએ કે જે દર વર્ષે 12% થવો જોઈએ. એટલે દર વર્ષે 12-13% ગ્રોથ દર વર્ષે સ્પેશિયલી કેમિકલ્સમાં ગ્લોબલ લેવલ પર થયું છે. આ કોવિડ આવી ગયું, એક વર્ષ માની આપણે કદાચ ડાઉન જશું, પણ એના પછીના વર્ષથી ગણીએ તો સ્પેશિયલી કેમિકલ એક લાઇફસ્ટાઇલ બિઝનેસ છે. એક્ઝામ્પલ ગણીએ આપણે સ્પેશિયલી કેમિકલ શું આવે તો આપણી કાર છે, તો કારમાં પહેલા જે આગળના ડેશબોર્ડ આવતા હતા તે લાકડાના આવતા હતા, પછી હવે મોલ્ડેડ ના થયા. તો એ મોલ્ડ છે તે શું છે, તે સ્પેશિયલી કેમિકલ્સ છે. એના પછી ગ્રાફ છે તે ઇન્ડિયન સ્પેશિયલી કેમિકલ છે. તો તેનું કેગર તમે જો તો 2018 થી 2025માં 7 વર્ષમાં 12% કેગર ગણી રહ્યા છે. એટલે એવરી યર ઓન ધ કમ્પાઉન્ડેડ બેસિસ વી આર એક્સપેક્ટિંગ અ ગ્રોથ ઓફ 12%. ચાર્ટ નંબર 3 જોઈએ આપણે તો માર્કેટ સાઇઝ છે અને એનો ગ્રોથ રેટ છે. કઈ પ્રોડક્ટ્સમાં છે, તો ભાઈ કલરન્ટ છે, કન્સ્ટ્રક્શન કેમિકલ્સ છે, ફ્લેવર્સ એન્ડ ફ્રેગ્રન્સ છે, પેઇન્ટ્સ એન્ડ કોટિંગ્સ છે, પર્સનલ કેર, પોલિમર એડિટિવ્સ છે, સર્ફેક્ટન્ટ્સ, ટેક્સટાઇલ કેમિકલ્સ, મોડર ટ્રીટમેન્ટ. આપણે બધું ભૂલી જઈએ કે આ વર્ષે કોવિડ છે, આ વર્ષે કંઈ થવાનું નથી, પણ આ બધું તો આપણે પાછું વાપરશું જ ને. આપણે આ પ્રોબ્લેમમાંથી બહાર નીકળશું ત્યારે પાછા આપણા કોન્સેપ્ટ અને આપણું જે હશે તે આ લેવલે પહોંચવાનું જ છે. તો એનો તમે ગ્રોથ જો તો દેટ ઇઝ ઓલ્સો અનબિલિવેબલ. એટલે $1 બિલિયન વેલ્યુઝમાં છે અને પર્સન્ટેજમાં છે. હવે આ લેવલનું ગ્રોથ થતો હોય તો 2 વર્ષ કે 3 વર્ષ તમે પ્લાન કરો તો યુ વિલ નોટ બી ગોઈંગ રોંગ. ચાર્ટ નંબર 4 છે તો મેજર ઇન્વેસ્ટમેન્ટ બાય સ્પેશિયલી કેમિકલ પ્લેયર્સ છે. આજે બધા સારા નામ છે ઇન્ડિયામાં. આરતી છે, ફાઇન ઓર્ગેનિક્સ છે, ગેલેક્સી છે, પીઆઈ ઇન્ડસ્ટ્રી છે, એસઆરએફ છે. એટલે અનબિલિવેબલ ઇન્વેસ્ટમેન્ટ લોકોએ કર્યા છે. કે ધ નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. ઇન્ડિયાની કેમિકલ ઇન્ડસ્ટ્રીની જે વેલ્યુ ગણી આપણે તો 163 બિલિયન છે, જે 3.5% ગ્રોથ છે. ગ્લોબલમાં ઇન્ડસ્ટ્રીનો વેલ્યુ ખાલી 3.5% છે. અને તેવી આટલું ફાસ્ટ ગણ્યા પછી 3.5% કેગર ગણ્યા પછી તો બી આપણે 5.5% જ પહોંચશું આપણે. એટલે ધ ઓપોર્ચ્યુનિટીઝ ટુ રીચ ઇન્ટુ ધ ગ્લોબલ માર્કેટ ઇઝ અનબિલિવેબલ એઝ ફાર એઝ કેમિકલ્સ આર કન્સર્ન. અને આપણે ખાલી ગ્લોબલી ગણી રહ્યા છે. જ્યારે ઇન્ડિયા બી ગ્રોથ હશે, આપણે આ પાછું ઘણી વાર બોલું છું, પણ બધાના માઇન્ડ આજે એટલા બધા બંધ થઈ ગયા છે કોવિડના લીધે કે આ નીકળી જશે. આવતા વર્ષે પાછું જયારે આપણે આવશું બધા પિક્ચરમાં ત્યારે પાછું જે બધું ખરીદશું તો આ ગ્રોથ લેવલ વિચારી શકીએ આપણે કે ક્યાં પહોંચી શકે એમ છે. અને નીચેનો ફિગર ટુ બી બહુ ઇન્ટરેસ્ટિંગ છે. કેતન આગળ. આ બધા બી ઇન્ટરેસ્ટિંગ ફિગર્સ છે કમ્પેર ટુ ઇન્ડિયા. ગ્લોબલ એગ્રોકેમિકલ્સમાં ક્યાં છે આપણે? કોરિયા આપણાથી આગળ છે, આપણાથી એટલીસ્ટ 1/15 સાઇઝની કન્ટ્રી છે, તો બી આપણાથી 4 ગણું ઓલમોસ્ટ સેલ્સ છે કેમિકલ્સમાં, એગ્રોકેમિકલ્સમાં. પછી પ્લાસ્ટિક કન્ઝમ્પશન ઇન્ડિયા, ચલો ગવર્મેન્ટ કહે છે કે ભાઈ ઓછું પ્લાસ્ટિક કન્ઝમ્પશન કરો, પણ છતાં બી જે ડેલી યુઝની ગણીએ આપણે તો બી આપણે ઇન્ડિયાની કન્ઝમ્પશન પેટર્ન બહુ ઓછી છે. એટલે એનું પોટેન્શિયલ બહુ મોટું છે. લોએસ્ટ પર કેપિટા આપણું પર્સનલ કેર છે. એટલે પર્સનલ કેર એટલે આપણું સેનિટાઇઝર્સ. હવે આપણે આવતા વર્ષે જોશું સેનિટાઇઝરની રિક્વાયરમેન્ટ, તો ઇટ ઇઝ ગોઈંગ ટુ ડબલ. આઈ મીન નોટ ડબલ, ઇટ વિલ બી ઇન વોલ્યુમ, એટલે ઇટ વિલ બી ઇન ટાઈમ્સ, 10 times or 100 times. આપણે જોયું છે કે સચિનમાં આજે સચિન જીઆઈડીસીમાં આજે 5 કંપનીઓ સેનિટાઇઝરના પ્લાન્ટ નાખ્યા છે. જ્યારે એક વર્ષ પહેલા કે હમણાં 1-2-3 મહિના પહેલા ખાલી એક જ કંપની હતી. સો ઇન સ્પાન ઓફ 3 months 5 companies have come only in સચિન જીઆઈડીસી. સુરતમાં ગણીએ તો 19 કંપનીઓએ સેનિટાઇઝર બનાવવાના ચાલુ કર્યા છે. તો પર્સનલ કેર એટલે ઇન ધેટ લેવલ છે. શેમ્પૂના છે તો શેમ્પૂના બ્રીડ વધશે, રેન્જ વધશે. આપણું દુનિયામાં સૌથી પેઇન્ટ કન્ઝમ્પશન છે તે આજે આપણે લોએસ્ટ. આજે આપણે જોઈએ તો ડેવલપ કન્ટ્રીઝ એટલે યુરોપ, અમેરિકા, જાપાન ગણીએ તો તેનું તમે કન્ઝમ્પશન જો ઇટ ઇઝ અનબિલિવેબલ. એની સામે ઇન્ડિયા જો
એટલે પેઇન્ટ પોટેન્શિયલ છે. અને આજે બી તમે જોશો તો એશિયન પેઇન્ટના શેર તમે જો ક્યાં પહોંચ્યા છે. આજે માર્કેટ 26 તારીખે માર્કેટ પડી ગયા પછી બી વન ઓફ ધ બેસ્ટ કંપનીઝ ટુ રિકવર ધ શેર વોઝ એશિયન પેઇન્ટ્સ. That shows the strength of the business in the company. કેતન આગળ જોઈએ. આ કેમિકલ્સ એટલે એન્વાયરમેન્ટ કન્સર્ન્સ સ્ટ્રિંજન્ટ થયા છે વર્લ્ડ વાઇડ. ઇન્ડિયામાં બી બહુ સ્ટ્રિક્ટ છે. એવું જો આપણે એવો પરસેપ્શન હોય કે આપણે ઇન્ડિયામાં બહુ જ બધું મફત ને ફ્રી ને બધું મસ્તી કરી રહ્યા છે, એ વાત ખોટી છે. કમ્પેર્ડ ટુ ચાઇના વી આર ફાર બેટર. વસલભાઈમાં વધારે આગળ બોલ કહેશે તમને કે આપણે સમજાવશે કે ભાઈ વેર વી આર કમ્પેર્ડ ટુ ચાઇના. ચાઇનામાં લોકો એ વસલભાઈ સમજાવશે આપણે આગળ જઈએ. અને મેન્યુફેક્ચરિંગ પાછું શિફ્ટ થઈ રહ્યું છે. ઇન્ડિયા પાછું ફોકસમાં આવી રહ્યું છે. આ નીચેના ફેક્ટર્સ એરિયાઝ છે કે જેમાં બહુ સખત ગ્રોથ આવવાનો છે ઇન્ડિયામાં. એગ્રોકેમિકલ, ફાર્માસ્યુટિકલ, કલર એન્ડ કન્સ્ટ્રક્શન, ફ્લેવર્સ એન્ડ ફ્રેગ્રન્સ, ફૂડ એડિટિવ્સ, પેઇન્ટ્સ એન્ડ કોટિંગ ઇન્ડસ્ટ્રી, પર્સનલ કેર ઇન્ડસ્ટ્રી, પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી. Yeah, Ketan, next please. Opportunities. So, make in India તો છે જ, વી નો દેટ. પણ અમે જે હમણાં ગવર્મેન્ટ સાથે વાત કરી રહ્યા છે ને એ લોકો કહે છે કે ભાઈ ઇમ્પોર્ટ પર દે આર ટ્રાઇંગ ટુ પુટ અ 15% એડહોક એબ્સોલ્યુટ import duty on anything coming out from China. So એ જો લાગુ પડે તો you can just imagine that you will have an arbitrage of 15% immediately. So that is very big thing. Ease of doing business બહુ સિમ્પલ થઈ ગયું છે. પહેલા કરતા આથી 5 વર્ષ પહેલા અમે ગણીએ અને આજે ગણીએ તો ડોક્યુમેન્ટેશન અને બધું સિસ્ટમ્સ ગવર્મેન્ટની જે છે બહુ સિમ્પલ થયા છે. સિંગલ વિન્ડો કહેવાય છે, થતી નથી, પણ છતાં બી બેટર છે. કેતનભાઈને અમે બધા અમે સીઆઈ માંથી અને કેતનભાઈ એસજીસીઆઈ પોતે બહુ સખત મહેનત કરી રહ્યા છે સિંગલ વિન્ડો ક્લિયરન્સ લાવવા માટે. ફાસ્ટ ટ્રેક એન્વાયરમેન્ટ ક્લિયરન્સ હમણાં ઘણું બધું ઓપન થયું છે ને આઈ થિંક વસલભાઈ એની પર ડિસ્કસ કરશે આગળ. સ્વેપિંગ છે આ પ્રોડક્ટ્સમાં, તેમાં બી વસલભાઈ સમજાવશે. સ્ટ્રિક્ટ થયું છે ગવર્મેન્ટ, શોર્ટકટ નથી. હવે તમે જો એન્વાયરમેન્ટ નોર્મ્સ ફોલો નથી કરતા તો ઓનર હેઝ ટુ ગો બિહાઇન્ડ બાર્સ. અને દેર હેવ બીન ઇન્સ્ટન્સીસ ઇન સુરત, ઇન વાપી કે જ્યારે કોઈ જે ઓનર હોય તેને ધ્યાન રાખ્યું નહીં હોય અને ભૂલ થઈ હોય કે કઈ જાણીને ભૂલ કરી હોય કે અજાણીને ભૂલ કરી હોય તો બી ક્રિમિનલ કેસ થયા છે. એટલે એના પ્રોઝ અને કોન્સ બધું વાત કરીએ આપણે. પછી બેસ્ટ ડેસ્ટિનેશન હમણાં જે આપણે ડિફાઇન કર્યા છે, ગયા અઠવાડિયે જે ગવર્મેન્ટે રિલીઝ કર્યું કે ન્યૂ લેન્ડ બેંક કે જે લક્ઝમબર્ગની સાઇઝનું એરિયા આખું ડિફાઇન કર્યું છે, તો તે આવી રહ્યું છે વિથ પ્લગ એન્ડ પ્રોડ્યુસ ફેસિલિટીઝ વિચ ઇઝ સપોઝ ટુ બી વેરી ગુડ. દહેજમાં ઘણા એરિયા, સાયકામાં ઘણા એરિયા તો ઓલરેડી ગુજરાત ગવર્મેન્ટે ડિફાઇન કરી નાખ્યા છે અને એનું નોટિફિકેશન મોસ્ટ પ્રોબેબલી આ અઠવાડિયામાં પ્રોડ્યુસ થવું જોઈએ, એટલે આ મહિનામાં પ્રોડ્યુસ થવું જોઈએ. 7 દિવસમાં જમીન મળે છે, એ તો પહેલા જ હતું જ, પણ હવે હજુ વધારે ફાસ્ટ કર્યું છે. ઓનલાઈન જમીન મળે છે હવે તો. જીઆઈડીસી ની ઓનલાઈન સાઇટ છે, તેમાં તમે જઈને અપ્લાય કરી શકો છો. 15 દિવસમાં મોસ્ટ ઓફ બધા અપ્રુવલ્સ છે તમને ઓનલાઈન ઘણા મળે છે. એકાદ બે સિવાય કે જ્યાં ગવર્મેન્ટે આવીને ચેક કરવું પડે તો તેના માટે નથી, પણ બાકી બધા એ એપ્લિકેશન ઓનલાઈન થઈ રહી છે. મિનિમમ વેજીસ અને એ બધું આપણે જોયું છે ટીવીમાં છેલ્લા 5-7 દિવસમાં કે બધા ગવર્મેન્ટો ટ્રાય કરી, જે બી નવી કંપનીઓ આવી રહી છે આ એરિયામાં, ડિફાઇન્ડ એરિયામાં, તો ત્યાં બધા રિલેક્સેશન થયા છે. નોડલ ઓફિસર્સ ઇસ્યુઝ બધા ગવર્મેન્ટ ઉભા કર્યા છે. કીધું નેક્સ્ટ પ્લીઝ. પાછું ફાર્મા પર પાછું આવીએ તો કઈ પ્રોડક્ટ જોરમાં ચાલે છે ને જે ઇન્ડિયા ચાઇના પર ડિપેન્ડન્ટ છે, તો એમાં ફોકસ કરવા જેવું છે. તો આટલી પ્રોડક્ટ્સ છે કે જે આપણે આજે બી ચાઇનામાં બહુ ડિપેન્ડન્સી છે અને ગવર્મેન્ટ ટ્રાય કરીએ છીએ અને ઇન્સિસ્ટ કરીએ છીએ કે આ બધી પ્રોડક્ટ્સના રો મટીરિયલ કે આ પ્રોડક્ટ્સ આપણે અહીંયા બનાવવાનું ચાલુ કરીએ. એટલે બહુ મોટું જે થવાનું છે ઇમ્પોર્ટ ડ્યુટી લાગીને, તો આમાં બધામાં થઈ શકે. આ બધા વેલ્યુઝ છે તે ₹10 લાખમાં છે. એટલે તમે વિટામિન B12 તમે ગણીએ તો 3,117 એટલે 3,117 કરોડનું છે ઇમ્પોર્ટ ખાલી. એમાં બહુ મોટો પ્લાન નથી, ખાલી ટાઈમ ફ્રેમ જોઈએ છે, પણ દેટ ઇઝ અ કાઇન્ડ ઓફ પર્સન્ટ. અને એ 93% ચાઇનાથી ઇમ્પોર્ટ થઈ રહ્યું છે. એટલે માસિવ પોટેન્શિયલ છે. હેપારિન છે, મોટી પ્રોડક્ટ છે, ડિફિકલ્ટ ટુ મેક બટ સ્ટીલ ઇટ્સ અ ગુડ પ્રોડક્ટ. ગેન્ટામાઇસિન છે. કેતન આગળ. આ મેં પેલા વાત કરી તમે તેમ કે ચાઇના અને ઇન્ડિયામાં જે કોસ્ટ ડિફરન્સ છે તે 15% કે 14% છે એવરેજ. બધા અલગ અલગમાં, રો મટીરિયલમાં, પાવર ફ્યુલમાં, મેન પાવરમાં, મેન્ટેનન્સમાં, કન્ઝ્યુમેબલ્સ અધર્સમાં. જો ગવર્મેન્ટ આપણે સપોર્ટ આપે 15%નું તો બહુ ફરક મોટો પડી જાય એવું છે આપણે. અને આપણું ને એનું જે આર્બિટ્રેજ ડિફરન્સ છે તે વી કેન કવર. અમે ગવર્મેન્ટને આ રિક્વેસ્ટ કરી રહ્યા ઓલરેડી છે કે સિલેક્ટિવ પ્રોડક્ટ્સ પર તમે જ્યાં ઇન્ડિયામાં ઇમ્પોર્ટ
ડ્યુટી તમે નાખો, કારણ કે આજે બી ચાઇનામાં ઇમ્પોર્ટ ડ્યુટી છે. આજે બી ચાઇનામાં ઘણા પ્રોડક્ટ્સ અલાઉ ગવર્મેન્ટ કરતી જ નથી. ઓનલી તમે એટલે અમેરિકા જે આજે એની પર ટેરિફ બેરિયરની વાત કરી રહી છે તે આ જ કારણસર છે કે ચાઇના ઇમ્પોર્ટ ડ્યુટી એટલી મોટી રાખે છે, એનું વેટનું સ્ટ્રક્ચર એટલું હેવી રાખ્યું છે કે કોઈ બી આજે ઇમ્પોર્ટ કર્યું હોય તો એ ડિફિકલ્ટ થઈ જાય. લોકલ મેન્યુફેક્ચરર જ હંમેશા ફાવે. તો એ આપણે બી ગવર્મેન્ટને કહી રહ્યા છે કે સિલેક્ટેડ પ્રોડક્ટ્સમાં તમે આવું કરો. એમાં બી પ્રોઝ એન્ડ કોન્સ છે, પણ એ ગવર્મેન્ટે જો અહીંયા મેન્યુફેક્ચરિંગ ઊભું કરવું હોય ચાઇનાની અગેન્સ્ટમાં તો આ ફોલો કરવું પડશે. નેક્સ્ટ પ્લીઝ કેતન. આ પાછું પેલું પ્રાઇસિંગનું છે. આમાં બહુ તમને ખ્યાલ નહીં આવશે, પણ ધીસ ઇઝ પર કિલો કોસ્ટ. એટલે ટેનોફોવિર છે, લેમિવિડિન છે, એમ્ટ્રિસિટાબિન છે, બધામાં તમે જોશો તો ઇન્ડિયા અને ચાઇનામાં ડિફરન્સ તમે જોશો તો બહુ મોટો છે. 20-20%, 15% છે, પણ જે આપણે કવર કરવું પડશે જ. અને કાલે ઉઠીને કંઈ થયું ને ચાઇનાએ આપવાનું બંધ કરી નાખ્યું તો આપણે ક્યાં જશું? સો ઇન્ડિયામાં બી આજે સિમ્પલ પ્રોડક્ટ છે પેરાસિટામોલ, જે આજે ઓલમોસ્ટ દર માણસ એક માણસ અઠવાડિયામાં 1 વાર કે 2 વાર તો લેતો જ હોય છે. તો તે બી આજે આપણે ચાઇનાથી ઇમ્પોર્ટ કરીએ છીએ. ઇન્ડિયામાં મોટા મોટા પ્લાન્ટો છે, છતાં બી એટલી ડિમાન્ડ વધી રહી છે કે જેટલા પ્લાન્ટ નવા આવે છે એ ઓછા જ પડતા જાય છે. પેરાસિટામોલ બહુ સિમ્પલ પ્રોડક્ટ. નેક્સ્ટ કેતન. આ પાછળ બધા એપીઆઈ છે. ચાઇનીઝ કેપેસિટી કેટલી છે ને ઇન્ડિયન કેપેસિટી કેટલી છે ડિફરન્સ તમે જો. 3,000 ગેબાપેન્ટીન છે. ઇન્ડિયાનું મેન્યુફેક્ચરિંગ ખાલી 3,000 ટનનું છે, ચાઇનામાં 14,000 ટનનું છે. તો બી એની પ્રાઇસ એટલી હાઈ રાખી છે ગવર્મેન્ટ, ચાઇનીઝ કંપનીઓએ. બહુ બધા પોટેન્શિયલ છે. લોસાટન સિમ્પલ પ્રોડક્ટ છે, પ્રીગાબલિન, સિમાવાસ્ટેટિન, અમેક્સિસિલિન. હવે બધામાં 3-4 ટાઈમ્સની ડિફરન્સીસ છે ઇન્ડિયા અને ચાઇનામાં. એટલે ઓપોર્ચ્યુનિટીઝ બહુ છે. ફોકસ કરીએ, આમાં ધ્યાનથી કરીએ તો ગવર્મેન્ટ થોડું સપોર્ટ આપણે આપશે ઇમ્પોર્ટ ડ્યુટી પર, તો આ બધી પ્રોડક્ટમાં જવા જેવું ખરું. કેતન નેક્સ્ટ. કઈ કેમિસ્ટ્રીમાં પ્લાન્ટ નાખવા જોઈએ? અમે એવું વિચારીએ છીએ, અમારું વત્સલભાઈ અમે બધા સાથે મળીને એવું વિચારી કરીએ કે અમે લોકો ગ્રુપ કેમિસ્ટ્રી પર ફોકસ કરીએ. અમે કઈ એક પ્રોડક્ટ માટે પ્લાન્ટ ના નાખીએ કે કાલે ઉડીને ચાઇનામાં કોઈ એમાં વધારે આવી ગયું, કોઈ મોટો પ્લાન્ટ નાખી તો આપણે દોડતા નહીં થઈ જવું જોઈએ કે પ્લાન્ટમાં શું કરશું હવે. તો અમારું કોન્સેપ્ટ એવું હોય છે કે અમે ગ્રુપ કેમિસ્ટ્રી પર કામ કરીએ કે કાલે ઉડીને એક્સ પ્રોડક્ટ બંધ થઈ ગઈ તો વાય બનાવી શકીએ, વાય બંધ થઈ ગઈ તો ઝેડ બનાવી શકીએ. ઇન ધેટ સેન્સ. તો એમાં કઈ કેમિસ્ટ્રી સારી લાગે છે કમિંગ ઇન ધ 5-6-7 years, તો આ બધી બેઝિક પ્રોડક્ટ છે જે વસલભાઈ કીધું તે સ્પેશિયલીમાં કામ લાગે, બેઝિકમાં બી કામ લાગે અને ફાર્મામાં બી કામ લાગે. તો આટલી કેમિસ્ટ્રીઓ છે તે કામમાં લાગે. ક્લોરિનેશન છે, નાઇટ્રેશન છે, હાઇડ્રોજનેશન છે, ફ્લોરિનેશન છે, બ્રોમિનેશન છે, ઓક્સિડેશન છે. બીજું શું નવું આજે આવી રહ્યું છે કે જે આજે અમે લોકો ફોકસ કરી રહ્યા છે. અમે બી આજે આઈઆઈટી સાથે અમે ટાઈપ કરેલું છે, બધા સાથે ટાઈપ કર્યું છે, એનસીએલ સાથે કર્યું છે. તો તેમાં કન્ટિન્યુઅસ મેન્યુફેક્ચરિંગ કે જે પ્રોસેસ બેચ કરતા હોઈએ તે નાના રિએક્ટરમાં સિમ્પલી, ઇઝી અને વિથ લોટ ઓફ સેફટી એ કન્ટિન્યુઅસ મેન્યુફેક્ચરિંગમાં કામ કરીએ છીએ. ફ્લો કેમિસ્ટ્રીમાં કામ કરીએ છીએ. ટ્રાઇંગ ટુ રિડ્યુસ ટોક્સિક સોલ્વન્ટ્સ. ઘણા સોલ્વન્ટ છે તે બહુ ટોક્સિક હોય છે. આપણે કેટલી મહેનત કરીએ, ટ્રાય કરીએ, પણ એનું વેપર જે હોય તે આપણે અફેક્ટ કરે છે હ્યુમન્સને. એટલે એમાંથી નીકળીને સિમ્પલ અને સાદા સોલિડમાં જવાનું ટ્રાય કરીએ છીએ, રિપ્લેસ કરવાનું ટ્રાય કરીએ છીએ. ઘણા બધા ઇસ્યુઝ છે પણ એ કરીએ છીએ. એટલે મહેનત આવા ફોકસ પર કરવું પડશે જ, તો જ આપણે ચાઇનાથી એક સ્ટેપ આગળ રહેશું. કારણ કે ચાઇનામાં શું છે કે એસઓપી છે. એકવાર આ ચાલુ કર્યું, દે ડોન્ટ ચેન્જ એનીથિંગ ફોર એવર, અને બનાવું કર્યા જ કરે. ત્યારે આપણે ઇન્ડિયામાં શું છે કે આપણે આપણી અક્કલ લગાવીએ છીએ, બેટર કામ કરીએ છીએ, સારું કરીએ છીએ. એટલે જ વત્સલભાઈ બી જે સમજાવશે હમણાં એન્વાયરમેન્ટ પર કે આપણે કેવી રીતે આગળ આવ્યા ચાઇનાથી, કે ભાઈ એ લોકો માટે તો ગટર જ હતું ખાલી. આપણા માટે બધું બહુ ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે છેલ્લા 7 વર્ષમાં, 8 વર્ષમાં કે એના પહેલાથી. So that will explain to you more on this new manufacturing technologies. Okay, the next please. પાછું જે મેં તમને પહેલા કીધું તે ફોકસ ઓન ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ. અમે પ્લાન્ટમાં, કેમિકલમાં કે ફાર્મામાં એવું વિચારીએ છીએ કે પોલ્યુશન પ્લાન્ટ છે તે બી એક મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે. એ સાયકોલોજીથી તમે કામ કરો કે આપણે એને ટ્રીટ કરવું જ છે, તો there are lot of ways, cheap ways, simple ways, competitive ways to treat your discharge. વસલભાઈ એની પર એક્સપર્ટ છે, will be able to explain more on that. સેફટી, આજે અમે એવું માનીએ કે માણસની જિંદગી કિંમત જ નથી એની. એટલે ઇટ ઇઝ અનબિલિવેબલ, ઇટ ઇઝ સો પ્રાઇસલેસ, ધેટ્સ ધ રાઇટ વર્ડ. તો તમારે એના પર સેફટી ટ્રેનિંગ્સ અને બધું આપવું જ પડે. પ્રોસેસ સેફટી, આપણે ટ્રાન્સપોર્ટ સેફટી ગણીએ તો ભાઈ અહીંયાથી ક્લોરીનના ટનર્સ ભરીને માલ જાય તો હાઈવે પર કંઈ થાય તો એનું શું થાય? તો એ બધા પોઈન્ટ બી આપણે વિચારવા પડે. સો ઓલ ધીસ થિંગ્સ હેવ ટુ બી કન્સિડર્ડ વેન યુ આર થિંકિંગ ઓફ પુટિંગ અ પ્લાન્ટ. ખાલી પ્લાન્ટ બનાવીને પૈસા કમાવવાનું ઇમ્પોર્ટન્ટ નથી, પણ સાથે એન્વાયરમેન્ટ અને સેફટી એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એના સિવાય કામ થતું નથી. અને હવે તો લોઝ એટલા સ્ટ્રિક્ટ થઈ ગયા છે કે યુ કેન નોટ શોર્ટકટ ધોઝ લોઝ.
તો યુ હેવ ટુ બી વેરી કેરફુલ. પ્લાન્ટ નાખીએ ત્યારે એની જે સિસ્ટમ્સ હોય કે ટેકનિક્સ હોય તે તમારે ધ્યાન રાખવી જ પડી રહ્યું છે. અને એમાં બહુ પૈસા લાગે છે, પણ એ એકવાર લાગે છે, પણ એની સામે you get lot of safety. Next please, Ketan. Thank you. If you need a presentation of this copy, just email us, we will send it to you. Yeah, that's fine for me. Thank you, Ketan bhai. Back to you. Yeah, thank you so much, Anand bhai. We wanted to hear from Vatsal bhai about that missing link જે એમણે અમુક thrust area જે તમને કીધેલા હતા કે વત્સલ ભાઈ કવર કરશે. Can you please cover those areas? વાત છે અને ફાર્મા તો સુપર રોકેટ ટાઈપનું સેગમેન્ટ છે જ, પણ કેમિકલમાં જે સૌથી મોટો ખતરો અથવા તો જોખમ જે છે એ એન્વાયરમેન્ટ, હેલ્થ અને સેફટીનું છે. જે આનંદભાઈએ કીધું કે આજે માણસની જીવની જે કિંમત છે એ પ્રાઇઝલેસ છે. એક ટાઈમમાં એવું હતું કે ભાઈ ઇન્ડિયાની અંદર જે આપણો ભોપાલ કાંડ થયેલો, તો એ સમયગાળા દરમિયાન માણસના જીવની કદર અથવા તો કિંમત નહોતી, પણ હવે આખું પિક્ચર બદલાઈ ગયું છે. અને આજે એક માણસ મરે ને એટલે ઇન્ડસ્ટ્રીને આટા આવી જાય, એટલી બધી કિંમત થઈ ગઈ છે માણસના જીવની. અને EHS જે છે એ ઇટ ઇઝ રિલેટેડ ટુ ધ હ્યુમન લાઈફ. તમારી તબિયતને અસર કરે છે, તમારી જીવને અસર કરે છે. એટલે કોઈ બી કેમિકલ ઇન્ડસ્ટ્રીને સફળ થવા માટે a strong EHS, environment, health and safety division is of prime importance. એક મારે લગભગ અત્યારે કેમિકલના મેં 4.5 થી 5 દાયકા જોયા. શરૂઆતના વર્ષોમાં અમે ઉધનામાં રહેતા હતા અને રોડ નંબર 6 ઉપર એક કેમિકલ ફેક્ટરી હતી, જે એનો સાંજે 6 વાગ્યાનો ટાઈમ કે ભાઈ SO2 ગેસ છોડે. તો હાઉ વી વર રિલેટેડ ટુ ઇટ. તો 5:30 થાય ને એટલે મમ્મી અમને લોકોને ઘરની અંદર બોલાવી લઈ અને બારી બારણા બંધ કરી દે કે જેથી પેલો 6 વાગે ગેસ છોડે તો એ અંદર નહીં આવી જાય. આ એક ટાઈમ હતો કે એક સીન બતાવું છું તમને. અને આજે સીન એવો છે કે ભાઈ સમજો મારે સચિનમાં 2 ટીપા બી ગેસ છોડો એટલે તરત પ્રાઇમ મિનિસ્ટરથી લઈને હોમ મિનિસ્ટર સુધી બધાને ખબર પડી જાય. સો દેટ ઇઝ ધ હાઇટ ઓફ અવેરનેસ એટ ધીસ મોમેન્ટ. જ્યારે આ પોલ્યુશનનો ઇસ્યુ છે એ મારા હિસાબે સૌથી પહેલો આઈડેન્ટિફાય થયેલો સ્વિટ્ઝરલેન્ડની અંદર. અને એ વખતે તમને એનો સંક્રમણનો એ બતાવું કે ભાઈ કેવી રીતે આ ઇસ્યુ ખબર પડે. તો સૌથી પહેલા તો જે કરનાર હોય એને ખબર પડે, એટલે કે ઇન્ડસ્ટ્રીને ખબર પડે કે ભાઈ આ જે વસ્તુ હું કરું છું એને કારણે માનવ પર આવી અસરો થાય છે અથવા પ્રકૃતિ પર, પર્યાવરણ પર આવી અસર થાય છે. ત્યારબાદ ઓથોરિટીને ખબર પડે કે ધોઝ હુ આર રિસ્પોન્સિબલ ફોર રેગ્યુલેશન, એ લોકોને જાણવા આવે કે ભાઈ ઇન્ડસ્ટ્રી જે આ કરે છે એ ખરાબ છે. પછી ઇન્ડસ્ટ્રી અને ઓથોરિટી એ બંને ભેગા મળી જાય, પૈસાની લેવડ દેવડ થાય. એટલે પેલા મંત્રીઓ અને પોલિટિશિયનોને ખબર પડે કે ચાલો આ અધિકારી તો અમારા કરતા વધારે પ્રોસ્પરસ થઈ રહ્યો છે, એટલે એમાં ત્રીજો ઉમેરાય. ત્યાર પછી આવે NGO ચોથા તબક્કામાં, કે ભાઈ જે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન છે અથવા સેવાકીય સંસ્થાઓ છે એ લોકો આ મુદ્દાને લઈને આગળ આવે. અને છેલ્લો અને અંતિમ તબક્કો ઇઝ ઓફ પોપ્યુલેશન. આપણે ઇન્ડિયામાં અત્યારે 5th સ્ટેજમાં છીએ કે હવે લોકોમાં જ અવેરનેસ એટલી બધી વધારે આવી ગઈ છે કે NGO, પોલિટિશિયન, બ્યુરોક્રેટ્સ એ લોકો જો એ લોકોની જવાબદારી નહીં નિભાવતા હોય તો લોકો જ એ લોકોની સામે ઉહાપોહ કે અવાજ કરશે. એટલે આપણે 5મા અને અંતિમ તબક્કામાં આવી ગયા છે. એટલે there is no compromise with environment, health અને safety. હવે પાછી સ્વિટ્ઝરલેન્ડની વાત કરું તો આપણે ત્યાં 1995માં આઈ થિંક PIL દ્વારા, એટલે કે પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન દ્વારા આ ઇસ્યુ અમદાવાદ હાઈકોર્ટમાં જ ચાલેલો અને એને મોટા પાયા પર અમલમાં આવ્યો એવું કહેવાય. તો સ્વિટ્ઝરલેન્ડમાં મારા હિસાબે 1930-40 બાજુ આ ઇસ્યુ આવેલો અને તે બી એક PIL થ્રુ જ આવેલો. અને મેચ્યોરિટી ઓફ ધ જજ તમે જુઓ કે જજે પૂછ્યું કે ભાઈ આ જે કંઈ રહીમમાં પોલ્યુશન થાય છે, ઇઝ ઇટ શ્યોર કે ઇટ ઇઝ બીકોઝ ઓફ ધીસ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ,
The answer was yes. Both industry as well as regulatory, they accepted it. તો જજનો શું જજમેન્ટ આવે છે કે લેટ ઇન્ડસ્ટ્રી નર્સર ફોર 5 years, એટલે કે કોર્ટે કીધું કે 5 વર્ષ જેમ ચાલે છે એમ ચાલવા દો. ત્યાર પછીના 5 વર્ષમાં તમે ઇન્ડસ્ટ્રીને કીધું કે તમે આને અપડેટ કરવાના કે આને નિવારણ કરવાના રસ્તાઓ શોધો, અને રેગ્યુલેટરીને કીધું કે તમે આના માટેના કાયદા બનાવી કાઢો, અને અંતિમ 5 વર્ષમાં કે આનું ઇમ્પ્લિમેન્ટેશન ચાલુ કરો. ઇન્ડિયામાં આપણે ત્યાં 1995માં આવ્યું, અને ફ્રોમ ડે 1 કે ભાઈ એક પણ ટીપું તમારાથી એફ્લુએન્ટ છોડી નહીં શકાય, અને રાતોરાત બધું કરી જ નાખવાનું, વિચ વોઝ નોટ પોસિબલ, અને એ થયું પણ નહીં. આપણે લગભગ 20 થી 22 વર્ષ લાગ્યા. અત્યારે આપણે સમજો ને કે ભાઈ ઘણા સારા એવા કમ્પ્લાયન્સના લેવલ ઉપર અત્યારે આપણે છીએ. તો સીટીપીની અને એન્વાયરમેન્ટના વેસ્ટ મેનેજમેન્ટની વાત કરીએ તો એમાં મુખ્યત્વે 3 એરિયા છે. એકને કોમનલી આપણે સીટીપી એટલે કે કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કહીએ છીએ, વિચ ઇઝ એન્ડ ઓફ ધ પાઇપ ટ્રીટમેન્ટ. એટલે કે તમારું જે છેલ્લું એફ્લુએન્ટ હોય કે એમાંથી રિકવરી, બાય પ્રોડક્ટ ડેરિવેટિવ બધું કરી લીધા પછી જે વધ્યું એને એન્ડ ઓફ ધ પાઇપ ટ્રીટમેન્ટ કહીએ. તો એને માટે સીટીપીની સ્થાપના થયેલી છે. આપણા સુરતની અંદર લગભગ 8 સીટીપી છે, સુરતની અંદર અને સુરત શહેરની આજુબાજુમાં પકડીને. ગુજરાત રાજ્યમાં લગભગ 33 થી 34 જેવા સીટીપીસ છે. બીજો સેગમેન્ટ છે જેને TSDF એટલે ટ્રાન્સફર ઓફ સોલિડ એન્ડ ડિસ્પોઝલ ફેસિલિટીઝ, લેન્ડફિલ અને ઇન્સિનરેટર. એટલે કે સોલિડ વેસ્ટ છે એના નિવારણ કે એના ડિસ્પોઝલ માટેનું આ છે. અને ત્રીજો એક નવો ક્લાસ અત્યારે ડેવલપ થયો છે, વિચ ઇઝ કોલ્ડ ZLD, એટલે કે ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ. અમુક એફ્લુએન્ટ એવું હોય છે કે નોર્મલી આપણે શુદ્ધિકરણ પ્લાન્ટમાં પાણીમાંથી અશુદ્ધિઓ બહાર કાઢતા હોઈએ છીએ, પણ જ્યારે અશુદ્ધિનું પ્રમાણ એટલું વધારે હોય કે જ્યારે અશુદ્ધિની જગ્યા પર પાણીને બહાર કાઢવાનું પરવડે, એટલે કે ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ કરીએ. એની અંદર મલ્ટીફેક્ટ ઇવોપરેટર આવે, સ્પ્રે ટાયર આવે, એજિટેટેડ થિન ફિલ્મ ડ્રાયર્સ આવે. આ બધી વસ્તુઓમાં ધેર ઇઝ ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ. સો આ 3 મેઇન સેગમેન્ટ થયા. એક છે સીટીપીસ, બીજું લેન્ડફિલ અને TSDF, અને ત્રીજો સેગમેન્ટ છે ZLD. એક બીજો મેં આ 4 થી 5 દાયકામાં ફરક જોયો. તો પહેલા વી વર મેકિંગ ઓપન પ્લાન્ટ્સ, એટલે કે અમારા પ્લાન્ટ હોય તો એને ખાલી છત જ હોય, આજુબાજુ દિવાલો નહીં હોય, એટલે કે ઓપન ટુ એટમોસ્ફિયર, કે જેથી તમારું પ્રદૂષણ છે એ ફેલાઈ જાય અને પ્લાન્ટમાં અંદર ગુંગળામણ કેવું નહીં થાય. આ 70-80ના દાયકાની આ ડિઝાઇન હતી. હવે જે કન્સેપ્ટ આવ્યો છે 2000ની સાલમાં, ધેટ ઇઝ ઓફ ધ ક્લોઝ સિસ્ટમ, કે ભાઈ તમારે અંદર જે પણ કરવું છે એ કરો, પણ તમારું બહાર પર્યાવરણને તમે નુકસાન નહીં કરી શકો. તો આ કેસની અંદર આપણે વાત કરીએ ને તો એક જમાનામાં જે કેપેક્સની આનંદભાઈ વાત કરતા હતા, તો કેપેક્સ અમારું 80 to 90% વોઝ ફોર ધ પ્રોડક્શન ફેસિલિટી, કે પ્રોડક્શનનું અમારું 70 થી 80% જેવું અમે ઇન્વેસ્ટમેન્ટ કરતા, અને બાકીના એરિયામાં 10 થી 20% જેવું. અત્યારનો જે ટાઈમ છે કે હવે તમે નવો કેમિકલ પ્લાન્ટ જો નાખવો હોય તો યુ કેન allocate only 40% to the plant and manufacturing segment. 40% equal amount of land and money will go to environment, health and safety, અને 20% ની અંદર તમારું એડમિનિસ્ટ્રેશન અને R&D સેન્ટર કે એવું આવી શકે. So in a nutshell, environment, I would not say it's a hot topic, but it is already we are into mature state. કે પર્યાવરણ જોડે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું એવી ઇન્ડસ્ટ્રીની મનોદશા અત્યારે થઈ ગયેલી છે, અને વી આર વેરી કેરફુલ અબાઉટ ધેટ. તો આ સાથે હું મારું એન્વાયરમેન્ટનું વ્યક્તિત્વ પૂરું કરું છું, અને વિલ બી બોથ મી એન્ડ અનુભાઈ વિલ બી હેપી ટુ ટેક યોર ક્વેશ્ચન્સ. So before we ask the question to કેતનભાઈ અને દક્ષેશભાઈ, જે લોકો કેમિકલ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છે, we have a question coming up. So there is one question that how do you see the future of agrochemical companies in India? હું બોલું કેતનભાઈ? Yeah. એટલે એગ્રોકેમિકલ બી છે ને, મારું પ્રેઝન્ટેશનમાં તમે જોશો તો ધ અમાઉન્ટ ઓફ agrochemical consumption in India is one of the lowest in the world.
અને આપણે ભલે આપણી ઇન્ડિયાનો આપણો શેપ જોઈએ અર્થના પેલા ગ્લોબ પર, પણ વી આર સ્ટીલ 7th સાઇઝ, એટલે વી આર ધ 7th લાર્જેસ્ટ લેન્ડ માસ કન્ટ્રી ઇન ધ વર્લ્ડ. તો એ એટલું 7મું આપણે મોટું કન્ટ્રી છે, છતાં બી વી આર સો યુઝિંગ સો લેસ amount of agrochemicals in our farming. So that is going to go up now because government is putting a lot of money, DBT ને આ બધું direct કરે છે farmers ને. So that is giving a lot of potential for the agrochemicals to be used in a larger way. તો આ બધું થશે તો agrochemicals નું બી percentage જે હમણાં જે 5.5 થી 7% જેવું છે regulated marketમાં, that is supposed to go up to almost 11 to 12%. Even today, આજે બી ગવર્મેન્ટે જ્યારે કીધું કે પ્લાન્ટ ચાલુ કરો 23, 24, 25 તારીખે માર્ચની, તો પહેલા એગ્રો અને ફાર્માના પ્લાન્ટ્સ ગવર્મેન્ટે ઇમિડિયેટલી ચાલુ કરવામાં પરમિશન આપી હતી. સો દેટ ઇઝ ઓલ્સો ટુ બી કન્સિડર્ડ. અને સો દેટ ઇઝ આઈ વુડ સે કે એગ્રોનું માર્કેટ બી એટલું જ મોટું છે અને એટલું ફાસ્ટ વધશે, કારણ કે એમાં બી આજે ચાઇના સૌથી મોટું કન્ટ્રી છે બનાવવામાં. જર્મનીને સેકન્ડ કરી નાખ્યું છે, જાપાન થર્ડ થઈ ગયું છે અને યુએસ ફોર્થ થઈ ગયું છે એગ્રોકેમિકલ્સ બનાવવા માટે પર ઇન ટર્મ્સ ઓફ વોલ્યુમ. તો ચાઇના આજે ફર્સ્ટ થઈ ગયું છે. તો ત્યાં બી બહુ પોટેન્શિયલ છે કે આજે બી ઇન્ડિયામાં લગભગ આપણું 30 થી 40% આપણું એગ્રોકેમિકલ્સ ઇમ્પોર્ટ થઈ રહ્યા છે. એમાં બી એટલો જ મોટો પોટેન્શિયલ છે, એટલો માસિવ પોટેન્શિયલ છે એગ્રોકેમિકલ્સમાં. Another question is, what is emerging trend in analytical lab business? એનાલિટિકલ લેબ્સમાં ગવર્મેન્ટની બધી જે સિરીઝ હતી, જે પહેલા શું હતું કે આપણે કોઈ બી પ્રોડક્ટની પ્યોરિટી ટેસ્ટ કરતા તો એ 99% હોય તો બહુ થઈ ગયું. સો દેટ વોઝ પ્યોરિટી એટ અ ફેસ. હવે શું થયું છે કે એમાં ઇમ્પ્યોરિટીનું પર્સન્ટેજ કેટલું છે, એટલે એ બાકીનું 0.00 રહી ગયું તો 99.00માં 0.01% હતું. સો દેટ વોઝ ઓલ્સો પ્રેવલન્ટ ફોર ધ લાસ્ટ 15 years. પણ હવે ગોઈંગ ફોરવર્ડ government is asking, and even globally, એટલે તમારે મટીરિયલ એક્સપોર્ટ કરવું હોય તો યુ હેવ ટુ ગીવ ઇન PPM, એટલે પાર્ટ્સ પર મિલિયન ઓર પાર્ટ્સ પર બિલિયન. ને હવે તો પાર્ટ્સ પર ટ્રિલિયન આવી ગયું. સો યુ હેવ ટુ ક્વોન્ટિફાય એન્ડ મેક યોર પ્રોડક્ટ સો પ્યોર કે યુ આર એબલ ટુ ક્વોન્ટિફાય યોર ઇમ્પ્યુરિટીઝ એટ પાર્ટ્સ પર ટ્રિલિયન લેવલ. સો દેટ ઇઝ ધી ન્યૂ વે. એમાં તમે જો ઇન્વેસ્ટમેન્ટ તમે જોશો કે ઇન્વેસ્ટમેન્ટ તમે સમજો તો દેટ ઇઝ માઇન્ડ બ્લોઈંગ. એટલે એક ઇક્વિપમેન્ટ જે આવે તે 1.5 કરોડ રૂપિયાના, 2 કરોડ રૂપિયાના આવે. એક ટેસ્ટ જે કરીએ અમે, આજે ઘણા પ્રોડક્ટ બનાવીએ છીએ ફાર્માના, જે હજુ બી અમે પહેલા જર્મની મોકલતા હતા, કે જેની પર એનાલિસિસની વેલ્યુ અમને 1 થી 1.5 લાખ રૂપિયા આવતી હતી. તે અમે ઇક્વિપમેન્ટ પોતે વસાવ્યું તો અમને 4.5 કરોડમાં પડ્યું હતું. આજે ગુજરાતમાં ખાલી 3 જ ઇક્વિપમેન્ટ છે જે અમારા જે કંપનીએ લાવ્યા છે, ને એક ગવર્મેન્ટ પાસે છે. પણ એક એનાલિસિસની કોસ્ટ એ અમને 10 રૂપિયા પડે છે, કે જે પેલી સ્વિસ કંપની 1.5 લાખ રૂપિયા લેતી હતી. એટલે માસિવ ઓપોર્ચ્યુનિટીઝ છે. ગવર્મેન્ટના રેગ્યુલેશન્સ જે નવા આવી રહ્યા છે ફૂડ આઇટમ્સમાં, આપણે કોઈ સફરજન લઈએ કે કોઈ બી ફ્રૂટ લઈએ તો એની અંદર હવે કેટલું એગ્રોકેમિકલ છે કે કેટલું બીજું પોલ્યુશનના લેવલ્સ છે તે મેપ થઈ રહ્યું છે, તે માપાઈ રહ્યું છે. તો એ આ બધી નવી લેબો કરી શકશે. સુરતમાં 3 સારી લેબો છે, પણ હજુ બી પોટેન્શિયલ ખૂબ છે. એટલે એમાં બી ઇટ્સ અ બિગ એરિયા ટુ ફોકસ ઓન. So you talked about big entry barriers in specialty chemicals. Can you elaborate on which entry barriers are there, or what is the minimum capex required? તમે પેલું લાસ્ટ બોલ્યા મિનિમમ Capex required. હા, એટલે સાહેબ એમાં આપણે ડિપેન્ડિંગ અપોન યોર કેમિસ્ટ્રી ઓર ડિપેન્ડિંગ અપોન ધ રિએક્શન્સ યુ વોન્ટ ટુ ડુ, એના પછી તમે પ્લાન્ટ ઉભો થાય. પણ હવે ગોઈંગ ફોરવર્ડ ગવર્મેન્ટના જે નોર્મ્સ અમે જે સમજીએ છીએ, ગવર્મેન્ટે કશે લખીને નથી આપ્યું કે તમે 700 મીટરમાં પ્લાન્ટ નહીં નખાય. પણ ગોઈંગ ફોરવર્ડ જે પરમિશન્સ માંગે છે લેબર, ફેક્ટરી ઇન્સ્પેક્ટર કે જીવીસીબી, આ 3 જે મેજર ગવર્મેન્ટના જે ડિપાર્ટમેન્ટ છે જે ફોકસ કરે છે કેમિકલ ઇન્ડસ્ટ્રી પર, તો એમાં અમે સમજીએ એવું છે કે આજે 10,000 મીટરનો પ્લોટ હોવો જોઈએ મિનિમમ. 10,000 સ્ક્વેર મીટરનો પ્લોટ તમે લો તો યુ બી એબલ ટુ કમ્પ્લાય ટુ ઓલ ધીસ પરમિશન્સ વિચ ગવર્મેન્ટ વોન્ટ્સ. એટલે એક એન્ટ્રી બેરિયર થઈ ગયું કે ભાઈ 10,000 મીટરના જે સુરતમાં લેવા જઈએ તો 15,000 થી 17,000 રૂપિયાનું સ્ક્વેર મીટરની જમીન થાય. તો એક જમીનનો એક એન્ટ્રી બેરિયર છે કોસ્ટનો. સેકન્ડ, એરિયામાં તમે એ પ્લાન્ટ જે નાખો તો એ વોલ્યુમ તમે શું નાખો, એટલે એ એક તમારે સમજવું પડે. એટલે આ તમારો ક્વેશ્ચન છે ને સાહેબ, બહુ માઇક્રો પોઈન્ટ ઓફ વ્યૂ છે. પણ આજે હું એવું માનું કે તમારે એક નવો કેમિકલ પ્લાન્ટ નાખવો હોય, કેમિકલ પ્લાન્ટ, ફાર્મા પ્લાન્ટ નહીં, તો 25 કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ જમીન સિવાયનું. So 100 કરોડ આવતો હતો. yeah. સોરી Yeah. Next question is that જે જમીન રિક્વાયરમેન્ટ આમ કહે કે એ પ્રમાણે મિનિમમ તમારે 10,000 મીટર જોઈએ. આઈ વુડ સે કે 20,000 કે 25,000 હોય તો વધારે સારું. કરેક્ટ. ઇફ યુ વોન્ટ ટુ ઇન્ટુ કેમિકલ બિઝનેસ,
તમારે એક આ લેન્ડની વસ્તુ આવે અને બીજું ઇફ આઈ હેવ ટુ ગીવ અ બોલપાર્ટ ફિગર તો 100 કરોડ હાથમાં હોય તો કેમિકલનો ધંધો કરવાનું વિચારવાનું. સો અને જે તમે એન્ટ્રી પિરિયડનો સવાલ કર્યો બહુ સારો કર્યો છે કે જે વસ્તુ અમારો પ્રોબ્લેમ હતો ને એ હવે એડવાન્ટેજ થઈ ગયો છે કે ભાઈ એન્વાયરમેન્ટ હેલ્થ અને સેફટી ધેટ વોઝ ધ વીકનેસ ઓફ કેમિકલ ઇન્ડસ્ટ્રી, પણ અત્યારે જે લેજિસ્લેટિવ જે સ્ટેજમાં છે એ રીતે ઇટ ઇઝ હેલ્પિંગ અસ એઝ અ એન્ટ્રી બેરિયર ઓલ્સો કે ભાઈ એ પરમિશનો લાવી અને એ વસ્તુઓ ઇટ વિલ ડિટર મેની પીપલ ટુ કમ ઇન ટુ ધ ફિલ્ડ. થેન્ક યુ. So one more question, just wanted to know about that. China and India ની comparison અને API ની વાતો તો થાય છે, but just wanted to know that why developed nations do not do any manufacturing of chemicals and pharma or API in their countries, and why they are reliant on that third world nations like India. બહુ એનો સીધો અને ક્લિયર આન્સર છે કે એક આપણી EHS કોસ્ટ જે બિઝનેસ શરૂઆતમાં શિફ્ટ થયો that was because of the labor cost and environment cost. આ બે મેઇન કારણ હતા. કેમ કે જે કેમિકલ કોસ્ટ છે એ તો કોઈ પણ દેશમાં એક સરખી જ આવવાની છે કેમ કે ટેકનોલોજી ઇઝ રાઇટ નાઉ ઓન અ મેચ્યોર લેવલ. એટલે એન્વાયરમેન્ટ અને લેબર આ બે કોસ્ટ ઇન્ડિયા અને ચાઇનામાં સસ્તી પડતી હતી, એટલા માટે એ બિઝનેસ આખો યુરોપથી અને ડેવલપ કન્ટ્રીથી ડેવલપિંગ નેશન્સમાં આવ્યો. અને આમાં હું એટલું એડ કરું કે એવું નથી, આજે છેલ્લા જર્મનીમાં BASF, બાયર, સિંગેન્ટા, ફાઇઝર, રોશ જે બી ઇન્ડસ્ટ્રી ત્યાં છે, તો ફાઇઝર હેઝ પુટ અપ અરાઉન્ડ $10 billion of investment in the European countries in the last 4 years. BASF has invested almost $21 billion in the last 4 years. Bayer has invested around $7 billion euros in the last 3 years in Europe. ચાઇનામાં તો બધા ઇન્વેસ્ટમેન્ટ કરે જ છે, પણ આ બધા જે ગ્લોબલ મલ્ટીનેશનલ્સ છે તે લોકોએ બી પોતે ત્યાં નાખ્યા છે. અને ચાઇનામાં ઘણા પ્લાન્ટો જે નાખ્યા હતા તે હવે ઘણા એકદમ ઓછા થઈ ગયા છે છેલ્લા 3 વર્ષમાં, કારણ કે ત્યાંની ગવર્મેન્ટ બી બહુ સ્ટ્રિક્ટ થઈ છે 2016 એના પછી. તો ચાઇનીઝ ઇન્ડસ્ટ્રીમાં, કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં નવું ઇન્વેસ્ટમેન્ટ હેઝ કમ ડાઉન બાય ઓલમોસ્ટ 50%. સો ઇટ ઇઝ નોટ કે ખાલી ચાઇનામાં અને ઇન્ડિયામાં જ લોકો પ્લાન્ટ નાખે છે. See, second થયું કે છેલ્લા 30 વર્ષમાં education policy in Europe had also changed. People wanted to go more into arts, leisure, એ બધામાં ગયા છે. નો ડાઉટ કેમિસ્ટ્રીમાં, એન્જિનિયરિંગમાં બધા ગયા જ છે લોકો, પબ્લિક ત્યાંના જે સ્ટુડન્ટ્સ હતા, પણ ઇટ વોઝ નોટ ધેટ મચ. બટ નાઉ ઇટ ઇઝ અગેન કમિંગ અપ. એટલે ત્યાં બી ગવર્મેન્ટ જે સેન્સિટાઇઝડ એજ્યુકેશન છે ત્યાં બી પાછું કેમિકલ ઇન્ડસ્ટ્રી અને એન્જિનિયરિંગ પિકઅપ થઈ રહ્યું છે, એવું નથી. અને સો ઇન્વેસ્ટમેન્ટ્સ ઇન યુરોપ આર ગોઈંગ અપ વેરી હાઈ. યુએસમાં ડાઉન થયું છે, પણ દેટ વોઝ ઓફ ડિફરન્ટ ટેકનિકલ રીઝન્સ. પણ છેલ્લા 3 વર્ષમાં જે શેલ ગેસ આવ્યું છે તેના લીધે આજે યુટિલિટી કોસ્ટ ગણીએ આપણે, કે આજે નેચરલ ગેસ કોસ્ટ ઇન્ડિયામાં ગણીએ કે ઓઇલ કોસ્ટ ગણીએ, તો અમેરિકાનો એ જે કોસ્ટ છે તે સૌથી ઓછો છે વર્લ્ડમાં. તો અગેન કેમિકલ ઇન્ડસ્ટ્રી ઇઝ અગેન ગોઈંગ બેક ટુ યુએસ, કારણ કે એ 20-30% ઓપેક્સમાં ફેક્ટર આપે છે. એઝ અ યુટિલિટી કોસ્ટ તમારો આજે ઓપરેટિંગ કોસ્ટ જે હોય તેમાં જો શેલ ગેસમાંથી મફત છે, ફ્રી છે. એમાં ઘણા જે ફ્યુમ્સ નીકળે છે પ્રોપેલિનના તે લોકો સળગાવે છે. અમેરિકામાં પ્રોપેન ગેસ ઇઝ યુઝ, ઇન્ડિયામાં આપણે CNG વાપરી છે, યુએસમાં પ્રોપેન છે. તો શેલ ગેસમાંથી એ લોકો પ્રોપેનને અલગ કરીને એને સળગાવે છે ટુ રન ધેર બોઇલર. સો દેટ ઇઝ અલાઉઇંગ ધેમ ટુ હેવ અ ટોટલ ડિફરન્ટ costing in their OPEX. So again, industry is going back in the US, but it will take time. Chemical industry મેં તેમ પહેલા તમને સમજાવ્યું 3 વર્ષ કે 4 વર્ષ તમે નાખતા થાય છે પરમિશન્સ, રેગ્યુલેશન્સ ને એનો પ્લાન નાખતા. હવે ઇટ ઇઝ ગેટિંગ શોર્ટર નાઉ, પણ સ્ટીલ 3 વર્ષ તમારે પકડી લેવું પડે. એટલે તમે કંઈ બી કરો 3 વર્ષ સુધી તો એ પ્લાન્ટ તમારો નાખો, ત્યાં સુધી આનું ઘણું બધું ચેન્જ થઈ જાય છે. તો હવે ગવર્મેન્ટ બી વિચારે, ઇન્વેસ્ટર બી વિચારે કે હું નાખું અને કાલે ઉઠીને બિઝનેસ ચેન્જ થઈ ગયો તો હું શું કરી શકતી. So people are again debating કે અમારે યુએસનો પ્લાન નાખવો જોઈએ કે નહીં નાખવો જોઈએ, કારણ કે at some point of time the gas or the utility cost in the US was the most expensive. તો તેના લીધે બી અમેરિકા અને યુરોપમાં કોસ્ટ ડાઉન થયા, ઇન્ડસ્ટ્રીઓ ડાઉન થયા હતા. પણ નાઉ ઇટ ઇઝ અગેન ગોઈંગ બેક, કારણ કે હમણાં અમેરિકાનું જે થયું છે, અમેરિકા અને ચાઇનાના ટેરિફ વોર થયું ને ચાઇનાએ ધમકી આપી કે હું તમે ડ્રગ્સ નહીં આપીશ, તમે આમ કરશો ને તેમ કરશો. તો અમેરિકામાં જેવું ઇન્ડિયામાં મેક ઇન ઇન્ડિયા છે તેવું મેક ઇન અમેરિકા છે. જો ટ્રમ્પ સાહેબ પાછા આવી ગયા તો પછી વિચારી લેવાનું કે આપણું બી ફાર્માની જે છે સેલ્સ એ બી કદાચ ડાઉન થાય. ઇટ વિલ નોટ બી ઇમિડિયેટ, બટ એટલીસ્ટ 5, 7, 10 years down the line it has to be taken into consideration. એટલે પ્રોસ એન્ડ કોન્સ બંને વાત કરીએ છીએ આપણે.
So do you have any idea about what is the market for gaseous pollution purification technology? વસલભાઈ, What's it? તમારો ફેવરેટ સબ્જેક્ટ. હ્યુજ માર્કેટ, કેમ કે જે એવિડન્ટ અથવા તો જે પહેલું પોલ્યુશન છે એ ગેસિયસ પોલ્યુશન જ છે કે જે વધુ વિસ્તારમાં કે વધારે દૂર સુધી જઈ શકે. એટલે ગેસિયસ પોલ્યુશનના ઇક્વિપમેન્ટ માટે there is a very good future. So we have some questions raised by Setranji Wala. I ask that Mr. Setranji Wala, please ask your question. Hello, Viral. Hello. Yes, sir. Yeah, Mr. Setranji Wala. Please go ahead with your question. Mr. Setranji Wala. Hello. We have that Mr. Chauhan. Please ask your question. Ketan bhai, can you have any question? Ketan bhai, Pramukh Sri. No, it was an excellent. I would say કે બહુ જ સરસ બંને જણે આપણને આજે ઇન્ફોર્મેશન શેર કરી. એક માહિતી થોડી શેર કરવા માંગુ છું જસ્ટ ઇન ધ લુકિંગ પ્રેઝન્ટ સિનારિયો કે જે ઓપોર્ચ્યુનિટીઝ ની આપણે વાત કરીએ છીએ તો વી આર હિયર ટુ પ્રોવાઇડ ધ પ્લેટફોર્મ. તો એના માટે ચેમ્બર હેઝ કમ અપ વિથ વન ફર્સ્ટ ઓફ ઇટ્સ કાઇન્ડ વર્ચ્યુઅલ એક્સપો ફોર હેલ્થકેર વર્ચ્યુઅલ એક્સપો કે જે આપણે એનાઉન્સ કર્યું છે અને વી આર શોર્ટલી કમિંગ અપ વિથ. તો એના માટે just એક this is a thing what we are going to do. અને આ વર્ચ્યુઅલ એક્સપો જે આપણને અત્યારના સિનારીઓમાં જે બહુ જ વધારે જરૂર પડવાની છે હેલ્થ કેર રિલેટેડ પ્રોડક્ટ્સની કે જેમાં બધી જ વસ્તુ આવશે, માસ્ક આવશે, સેનિટાઈઝર્સ આવશે, થર્મલ આવશે, સ્કેનિંગ, દરેક વસ્તુ પ્લસ મેડિસિન્સ. કારણ કે હવે આપણે ફ્યુચરમાં મેડિસિન્સ પર બહુ જ આધાર રાખવો પડશે. તો એની અંદર ઘણી બધી કંપનીઓ જે કંઈ આ બધા મેન્યુફેક્ચરરો એના માટે આ એક પ્લેટફોર્મ અમે પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કર્યો છે. તો આઈ રિક્વેસ્ટ ઓલ ધ પાર્ટિસિપન્ટ્સ અને ઓલ ધ કે જેનો મેક્સિમમ આપણે આનું પ્રમોટ કરીએ અને આપણે એના માટે આ દરેક જણને જ્યારે લોકડાઉન ખુલે અને દરેક જણને અહીંયા સીધું જ આપણને ઓપોર્ચ્યુનિટીઝ મળે એવું અમે પ્રયત્ન કર્યો છે. ધીસ ઇઝ જસ્ટ એક એક્ઝામ્પલ કે જેની અંદર આ એક ચેમ્બરનો સ્ટોલ એક સેમ્પલ તરીકે બનાવ્યો છે અને એની અંદર આજુબાજુ દરેક જણ પોતપોતાના સ્ટોલ્સ ઓક્યુપાય કરી શકશે અને પોતાની ડિટેલ્સ આની અંદર શેર કરશે. જે કોઈ એન્ટર થશે એટલે ઇમિડિયેટલી એ ચેમ્બર દરેક પાર્ટિસિપન્ટ્સને એની ઇન્ફોર્મેશન મળશે અને સાથે ત્યાંથી કેન ટોક ડાયરેક્ટલી ટુ ધ સ્ટોલ હોલ્ડર. સો આ એક ફર્સ્ટ ઓફ ઇટ્સ કાઇન્ડ અમે પ્રયત્ન કરી રહ્યા છે અને વી એક્સપેક્ટ એવરીબડી ટુ ટેક પાર્ટ ઓફ ધીસ. અને વેરી શોર્ટ ટાઈમ વી ગોટ સો મેની ઇન્ક્વાયરીઝ. અમે છેલ્લા 2-3 દિવસથી જ આપણે આ લોન્ચ કર્યું છે પણ વી હેવ ગોટ નંબર ઓફ ઇન્ક્વાયરીઝ. તો વિધિન શોર્ટ ટાઈમ આપણે આ લોન્ચ કરીએ છીએ. તો આઈ થિંક કે આપણે જ્યારે આ કેમિકલ અને ફાર્માની વાત કરીએ છીએ ને એને જ બધા પાર્ટિસિપન્ટ્સ છે તો આ એક્ઝિબિશન આપણા માટે ખૂબ જ મહત્વનું બની રહેશે. જેમ આનંદભાઈએ કહ્યું તેમ કે નંબર ઓફ પીપલ હેવ સ્ટાર્ટેડ સેનિટાઈઝર્સ ઓલરેડી વિધિન 2 months અને સાથે આપણે પીપી કિટ પણ સુરતમાં ઘણી બનાવી છે. સાથે ઘણા બધા ફાર્મા રિલેટેડ પ્રોડક્ટ્સ પણ બની છે. તો આપણને આનો લાભ લેવા માટે વિનંતી છે. થેન્ક યુ. Sheshbhai, you have any question? Laksheshbhai, yes? No, sir. Thank you. It's okay. One my question, વત્સલભાઈ અને આનંદભાઈ કે જ્યારે આપણે ચાઇનાથી અહીંયા ઓપોર્ચ્યુનિટીઝ જોઈ રહ્યા છે, મેજર શિફ્ટિંગ ઇઝ ગોઈંગ ટુ ટેક પ્લેસ. વોટ વી આર લુકિંગ એટ ગવર્મેન્ટ ઇઝ ઓલ્સો ઓપન. યસ્ટરડે આપણે રૂપાણી સાહેબે જે 3 વર્ષનું એટલે જે કંઈ બેનિફિટ્સ મળે એવી રીતની એનાઉન્સમેન્ટ કર્યું છે. તો એઝ યુ સે કે કેમિકલ ઇન્ડસ્ટ્રી કે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ મોટા પ્રમાણમાં આવશે તો આપણે ફાસ્ટેસ્ટ કેટલો ટાઈમ જોઈએ અને એવી નાની નાની પ્રોડક્ટ્સોના માટે આપણે અહીંયા કોઈક એવું સપોર્ટ, કારણ કે દેર આર સો મેની પીપલ કે જે લોકો ઇમિડિયેટલી આમાં આવશે. તો સુરત અને સરાઉન્ડિંગ કે જ્યાં જમીન ઓલરેડી આપણે ત્યાં ઘણી કોસ્ટલી છે, વી ગોટ ધ એગ્રીકલ્ચર લેન્ડ અરાઉન્ડ. તો એવા કેસમાં આપણો કેટલું ઓપોર્ચ્યુનિટી સુરતને મળશે? વોટ ડુ યુ ફીલ?
Can I take this, Anand? યા પ્લીઝ. જો જે ફ્યુચરમાં તમે સુરતની વાત કરો છો તો મારું એવું માનવું છે કે નવી કેમિકલ ઇન્ડસ્ટ્રી માટેનું આઈડિયલ લોકેશન ઇઝ ધ દહેજ સાયખા રિજિયન. કેમ કે કેમિકલ ઇન્ડસ્ટ્રી જેટલી પોપ્યુલેશનથી દૂર હોય એટલી વધારે સારી. અને સુરત હવે એક મેજર સિટી બની રહ્યું છે એટલે સુરતની આજુબાજુમાં કેમિકલ પ્લાન્ટ નાખવો એટલો હિતાવહ નથી. પણ આપણાથી 1.5 કલાકના અંતર ઉપર જે દહેજ સાયખા ઝોન છે અને એને એક પીસીપીઆર રિજન તરીકે બી ભારત સરકાર ડેવલપ કરી રહ્યું છે. એટલે કે એ કેમિકલ ફોકસ છે. તો મારી એડવાઇઝ એ રહેશે કે લોકેશન તરીકે દહેજ અને સાયખાનો એરિયા સિલેક્ટ કરવો જોઈએ. ઇન્વેસ્ટમેન્ટ જે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે કે 100 કરોડની ટિકિટ સાઇઝ હોય ને તો જ તમારે કેમિકલમાં આવું વિચારવું. એટલે હવે શરૂઆત જ્યારે થયેલી ત્યારે એસએસઆઈ સેગમેન્ટમાં કેમિકલની શરૂઆત થયેલી. પણ અત્યારે જે મેં સમજાવ્યું એ પ્રમાણે માત્ર 40% ઇન્વેસ્ટમેન્ટ કેપેક્સ છે ને એ તમે પ્રોડક્શન માટે નાખો છો. બાકીનું 40% તમારે ઈએચએસ માટે જોઈશે. 20% તમારે એડમિન અને એનાલિટિકલ માટે જોઈશે. એટલે ટિકિટ સાઇઝ મોટી થઈ ગઈ છે કેમિકલ ઇન્ડસ્ટ્રીની અંદર. તો 100 કરોડ અને દહેજની આજુબાજુનો એરિયા આઈ વિલ પુટ મની ઓવર ધેર. આનંદ કેન એડ ટુ ઇટ. એટલે આઈ એગ્રી વસલભાઈ, એટલે આઈ એગ્રી. એટલે કેતનભાઈ, કમિંગ બેક ટુ યોર ક્વેશ્ચન, જે પહેલા વાત થઈ હતી કે 10,000 મીટરનો મિનિમમ પ્લોટ જોઈએ અને ધ મોમેન્ટ યુ ગો ફોરવર્ડ એટલે 25 કરોડથી તમારે સ્ટાર્ટ થવું પડે. પણ અગેન જે ગવર્મેન્ટે જે સપોર્ટ કરવો જોઈએ તો આપણે દહેજને એરિયા છે અહીંયાથી બ્રિજ હોય હાસોટથી તો એક બહુ મોટો ફરક પડી જાય. એ નહીં હોય તો ત્યાં સુધી એટલીસ્ટ ઓલપાડ સાઈડ પર ઘણી બધી ઓએનજીસી ને બધી મોટી આપણે હજીરા સાઈડ પર છે તો ત્યાં ઘણી બધી પેલી બ્રેકેશ લેન્ડ છે. એ બ્રેકેશ લેન્ડની ઉપર જો ગવર્મેન્ટ અલો કરે પરમિશન તો સુરતની પાસે એક નાની મોટી જીઆઈડીસી ઊભી થઈ શકે એવી જગ્યા ઘણી છે કે જેમાં ફળદ્રુપ નથી, એટલે જેમાં વેજીટેશન કે એવું કંઈ થતું નથી. તો દેટ કેન બી ડન વેરી વેલ. અને જે આપણે ચેમ્બર ટ્રાય બી કરી રહ્યું હતું વચ્ચે, તો એ જો પાછું થઈ શકે તો દેટ વુડ બી ઓફ રિયલી ગ્રેટ ઇમ્પોર્ટન્સ કે સુરતના જે સાઉથ ગુજરાતના એન્ટરપ્રિન્યોર્સ માટે આજે કોઈ બી જીઆઈડીસી નથી. જીઆઈડીસી ખાલી નથી. જીઆઈડીસી ખાલી નહીં હોવાથી રેટ જમીનના ભાવ એટલા થઈ ગયા છે કે 5,000 મીટરનો પ્લોટ તમને આજે 2,500 રૂપિયા બી નથી મળતો. હવે દેટ ઇટસેલ્ફ બીકમ્સ 50% ઓફ યોર ઇન્વેસ્ટમેન્ટ ઓફ 25 કરોડ રૂપીસ. 12.5 કરોડ રૂપિયા થઈ જાય તમારા. એટલે જો કોઈ વ્યાજબી પ્રાઇસિંગ હોય તો સાઉથ ગુજરાત કેન અગેન become a new leader in pharma or chemical industry again. કાં તો પછી તમારે જે વસંતે કીધું તેમ દહેજ અને ઝઘડિયા કા પછી તમારે પાનોલી બી ફૂલ થઈ ગયું છે, સાયખા જવું પડે હવે. But what you say is right. I do agree. આપણે જે ઓલપાડ હસોડ વચ્ચે કંટિયાજાળ છે, we have focus on the આપણે આ ગવર્મેન્ટને આ લોકેશન કહ્યું પણ હતું અને એના માટે પિંજરત જે વચ્ચે ટ્રાય થઈ હતી, ઇટ ઇઝ હેવિંગ સમ પ્રોબ્લેમ ધેર. અને જે લોકલાઇઝ અને જે કંઈ લેન્ડનો ત્યાં ઇસ્યુ થાય છે, વી આર સ્ટીલ ટ્રાઇંગ ઓન ધેટ. પણ સાથે કંટિયાજાળ પણ ઇટ્સ અ ગુડ લોકેશન કે જે હાસોડ આગળ છે તો ત્યાં આગળ બી વી કેન ફોકસ. બટ વોટ એક બીજી જસ્ટ આઈ વુડ લાઈક ટુ આસ્ક કે પેરેલલી આપણે ત્યાં ટેક્સટાઇલ બહુ જ મોટા પ્રમાણમાં ડેવલપ થયું છે અને દેર આર સો મેની કેમિકલ્સ, ઓક્ઝિલરીઝ, ડાઈઝ ઓલ્સો આર રિલેટેડ ટુ ધેટ. તો એની અંદર આપણે એ ઇન્ડસ્ટ્રીના માટે વોટ યુ સી એટ ધ પોટેન્શિયલ અને ફ્યુચર, કારણ કે એ પણ એક બહુ મોટો સેગમેન્ટ છે. એ પણ આપણા માટે ઘણા બધા એની અંદર મેજર સ્ટેક લોકોનો આપણે ત્યાં ઇન્વોલ્વ છે. વી ગોટ બિગ પ્લેયર્સ ઓલરેડી ઇન સુરત. Colortex છે, Spectrum, Nova, those who are directly supplying. Along with that, so many chemical manufacturers are there. Those who are textile manufacturer, I'm concerned with. So, what do you see કે એનું future, એનું potential? Any idea, Vatsalbhai, Anand? Generally, chemical will do better. That means કે બાકીના બધા સેગમેન્ટ છે એ પણ સારું કરશે. સવાલ એ છે કેતનભાઈ કે આપણું જે ટેક્સટાઇલ પ્રોડક્શન છે ને એ કમ્પેર ટુ ચાઇના ઘણું ઓછું છે. એટલે ટેક્સટાઇલ પ્રોડક્શન આપણે વધારવું પડશે અને એ વધારશું તો ડાયસ્ટફ અને જે એ છે એ ફિલ્ડ બી વધી શકશે. ગ્રોથ તો છે જ, કદાચ ફાર્મા જેટલો ગ્રોથ મોટો નહીં હોય, બટ ઇટ ઇઝ અ પોઝિટિવ ગ્રોથ. આનંદભાઈ? આઈ એગ્રી. એટલે ડાયસ્ટફ ઇઝ અ ઇન્ટિગ્રલ પાર્ટ. માણસ ખાધા અને દવા પછી કપડાં જ કરે છે તો એમાં કંઈ બહુ મોટો ચેન્જ આવવાનો નથી ગોઈંગ ફોરવર્ડ. અને સો આઈ થિંક ઇટ્સ ગોઈંગ ટુ ગ્રો
અને ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ. એટલે આ પાછું પહેલા પછી મેં 3 વાર બોલ્યો, ચોથી વાર બોલું છું. આ કોવિડ છે, આમાંથી બધું બહાર નીકળશું આપણે બધા સારા રીતે. જે પાછા જૂના ધંધા હતા એ પાછા લાઈવ થવાના જ છે. એટલે એમાં બહુ દિલ દુખાવું નહીં જોઈએ, કારણ કે સવારથી સાંજ સુધી બીજા ઘણા મિત્રો છે એ કે અમારો ધંધો આવો થઈ ગયો, આપણે શું કરશું ભાઈ? 6 મહિનામાં પાછો લાઈન પર આવવાનો જ છે. તો પ્લીઝ બી પેશન્ટ. આપણે કપડા પાછા પહેરવાના જ છે. એટલે સુરતમાં પાછા લોકો કપડા પહેરશે જ. સાડી નહીં પહેરશે તો ડ્રેસ પહેરશે, ડ્રેસ નહીં પહેરશે તો તે બીજી પહેરશે. છેલ્લે આપણા લક્ષ્મીપતિ વાળા બધા પીપી બનાવવાના ચાલુ કર્યા જ છે, શાલોન વાળા. તો છેલ્લે કઈ નહીં તો આપણે પીપી બનાવશું, પણ સુરતમાં ટેક્સટાઇલ તો જોરથી ચાલવાનું જ છે. So please don't get disheartened. It's a matter of time. And as Ketanbhai said and Sanjaybhai said, this too will pass. So it's a matter of time. We have to just focus on getting better. આ ટાઈમ સારો છે. આમાં આપણે જે શીખવાનું છે નવું, કે કંઈ નવું કરવા માટે શીખવાનું છે તેના માટે યુઝ કરી લેવાનો. હમણાં અમારી R&D 24 કલાક ચલાવીએ છીએ. 12 છોકરાઓ સવારે અને 12 છોકરાઓ રાતના આવે છે બિચારા, મહેનત કરે છે. જે નવી ઓપોર્ચ્યુનિટી આવે છે તેને છોડતા નથી, હમણાં પકડીને બેસેલા છે અમે. એટલે I would suggest કે dyestuffs are not going to go out. Pharma will grow. Dyestuff will also grow. So it's a matter of time, and we should focus on it. આપણે સુરતમાં we have been sitting on this Colourtex, Spectrum, Nova. They have been trendsetters, and they will continue to do that. That is my perception. Perfect. I think with this note that we come at the end of this webinar. So what we learned as a facilitator, I just wanted to reconvey to all the participants that we have an edge over China. The speakers have given us that view. The world is looking at us. She plays important role. She means safety, health, and environment plays very important role. And we have a huge market of 3,75,000 crore, which is growing at the CAGR of 12%. And we have a hardly less space for the right now that we have a less market share. But if we increase the market share, then we are growing phenomenally. So with this note that I request, before I request Dakshesh Bhai to propose vote of thanks, just wanted to say that tomorrow again we have a 5 p.m. webinar, and that is on equity plus safety is equal to prosperity. And CA Govind Jawar is going to talk about this topic. And over to Dakshesh Bhai for a vote of thanks. Thank you, Sanjay bhai. First of all, Anand bhai, thank you very much. તમે જે ફાર્માસ્યુટિકલ્સ અને સ્પેશિયાલિટી કેમિકલ્સની જે એકદમ બારીકાઈથી ડિટેલ્સ આપી કે ક્યાં ગ્રોથ છે, તો હોપ કે અમારા જે અમે જે તો ઓક્ઝિલરી કેમિકલ્સ સાથે જોડાયેલા છે એ લોકોને બી આમાંથી કંઈ ફાયદો જોવા મળશે. અને કદાચ તમારી જરૂર પડે તો અમે તમારો ઉપયોગ કરીશું એવી આશા રાખીએ. અને થેન્ક યુ વત્સલભાઈ. એન્વાયરમેન્ટ બાબતમાં તમે ઘણું સારું કહ્યું. જીપીસીપી ને આને તે અમારા નાના કેમિકલ મેન્યુફેક્ચરિંગ આપણે પ્રોબ્લેમ થતા હોય છે, એ બાબતમાં આજે કદાચ અમારા કેમિકલ એક્સપર્ટ ઘણું જાણવા મળ્યું હશે. થેન્ક યુ વેરી મચ સર. આવી રીતે તમે તમારો ઉપયોગ ભવિષ્યમાં કરતા રહીશું અને તમારો સાથ અને સહકાર મળતો રહેશે એવું ચેમ્બર ઓફ કોમર્સ તમારી આશા રાખું છું. થેન્ક યુ વેરી મચ. ઓવર ટુ સંજય. So thanks one and all. Thank you. And we were approximately 200 participants in this webinar. With this note, that Thank you, Anand. Thank you. Thank you, Vatsal. It was excellent information, and purpose was greatly solved. And people were જે comment આવી રહી હતી અને હું જે જોઈ રહ્યો હતો, it was absolutely very good and Yes, yes. encouraging. Thank you so much. Thank you for everything. Thank you. Bye. Thank you. Bye. Thank you, Dakshesh.